राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम कंजलोचन कंजमुख
कर कंज पद पंजारुनम नव कंज लोचन पीत मानहु तड़ित रुचि शुचि नौ में जनक सुतावरम नहु तड़ित रुचि शुचि नौ में जनक पाल भज मन हरन भव भय शिर मुकुट कुंडल तिलक चारु उदार अंग विभूषणम शिर शर चाप धर संग्राम जीत खर दूषणम जान पूज शर श्री राम चंद्र पालु भज मन हरन भव भय भज दीन बंधु दिन दानव दैत्य वंश निकंदनम भज रघुनंद आनंद कंद कौशल कंद दशरथ नंदनम रघुनंद आनंद कंद कौशल चंद दशरथ श्री राम चंद इति वदति तुलसी दास शंकर शेष मुनि मन रंजनमिति
Hare Jai
आपको प्रार्थना है जोड़ी वच्चे धुन आवे त्यारे फेरवो, अत्यारे नहीं फेरवो जोड़ी, जोड़ी वच्चे धुन आवे त्यारे फेरवजो। कृपया आपको दो तीन बार सूचना दी गई है, बीच में ही जोली घुमाई जाए। शरणी प्रार्थना मान स्तुति मान। राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम राम राम। માનસનું બીજું સોપાન અયોધ્યાકાંડ। અયોધ્યાકાંડ મહાત્માઓના મતે યુવાનીનો કાંડ ગણાય છે। અયોધ્યાનો એક અર્થ કરવામાં આવ્યો, જ્યાં યુદ્ધ નથી એનું નામ અયોધ્યા। જેની યુવાનીમાં ક્લેશ નથી, જેની યુવાનીમાં કોઈની સાથે વૈર નથી, જેની યુવાનીમાં કોઈની સાથે યુદ્ધ નથી, એવું યૌવન જીવન એ અયોધ્યાકાંડ છે। યુવાની એક એવી સ્થિતિ છે માણસના જીવનમાં, એ સમયમાં માણસ જે ધારે તે પ્રાપ્ત કરી શકે છે। મન બુદ્ધિ ચિત્ત અહંકાર ઇન્દ્રિયો રક્ત શરીર આ બધું એ વખતે સબળ હોય છે, અને જ્યારે સબળતા અને આવી પ્રબળતા હોય ત્યારે માણસ જે ધારે તે કરી શકે। તેથી યુવાનીમાં કોઈ સદગુરુની જરૂર છે કે આ સબળતાને એ યોગ્ય માર્ગે દોરે। શાસ્ત્ર તો માર્ગ બતાવે, મર્મ તો સદગુરુ બતાવે।
शास्त्र मार्ग दिखाता है ऐसा करे ऐसा करे ऐसा करे, लेकिन मर्म सदगुरु दिखाता है। शास्त्र मार्ग बतावे चालवानु सदगुरु शिखवे। शास्त्र मां तो केटलाय मार्गो छे, एमांथी युवाननी रुचि प्रमाणे युवानना स्वभाव प्रमाणे एने साचो मार्ग बतावो ए सद्गुरुनु काम छे। तेथी अयोध्या कांडना आरंभमां गुरु वंदना छे, शिवजी पण त्रिभुवनना गुरु। तुम त्रिभुवन गुरु वेद बखाना, तुम त्रिभुवन गुरु वेद बखाना। शंकर जी त्रिभुवन ना गुरु छे, अने युवानी मा कोई सदगुरु मर्म समझावे वो मळी जवो जोईए, माटे आरंभ सदगुरु नी वंदना थी थयो छे, शिव वंदना थी थयो छे। एकला शिवजी नी वंदना नथी, शिवजी नी साथे भवानी पण बैठा छे। युवान युवानी मा तारा लग्न थशे त्यारे तारा पत्नी तारी साथे हशे, ए वक्ते तारू दंपति जीवन शिव ने भवानी जेवू बनावजे, आम सूचना आपे छे। भगवान शंकर ने पार्वती पहाड़ मा रहे, स्मशान मा विहार करे, छताय एनु दाम्पत्य केटलू ऊंचू के आज पण आशीर्वाद मा शिव पार्वती ना सुहाग ना आशीर्वाद अपाय छे। तमने शंकर पार्वती ना सुहाग नो आशीर्वाद। रामायण मा इशारो छे, पार्वती सम पति प्रिय हो, पार्वती सम भील स्त्रियों सीताजी ने आशीर्वाद आपे छे अयोध्या कांड मा के तमने पार्वती नी जेम तमारो पति वालो थाय। इतले के आज पण शिव ने पार्वती ना दाम्पत्य नी लोको सराहना करे छे। इतले युवानी मा तारू दंपति जीवन बहु सुंदर लाग छे, बनाव जे। तो प्रथम मंत्र मा शिवजी नु वर्णन करियो छे, सद्गुरु नी स्तुति। यस्यां के च विभाति बुधर सुता देवा पगा मस्तके भाले बाल विदुर गले गरलम यस्यो रसी व्याल रात सोयं भूति विभूषण सुरवर सर्वाधिप शशिनी श्री शंकर जेने जटा मा गंगा ने धारण करी छे, हे युवान युवानी मा तारा मस्तक ने भावमय राखजे। युवानी मा तारा मस्तक ने शीतल राखजे, ठंडू राखजे, उग्र न थईश। शिवजी ए भस्म लगावी युवान ने कहू, युवान युवानी मा इतली जागृति तारा मन मा राखजे कि आ शरीर आमनम कायम रहवानु नथी, अनुस्मरण राखजे।
तारा शरीर ऊपर निराश न थईश, पण जागृति जरूर राखजे के जुवानी कायम टकवानी नथी। शंकर जीए कंठ में विष धारण कर्यु छे, युवान युवानी में तारे संघर्ष ना विष पीवा पड़शे। कसोटी संघर्ष, माता पिता ना विचारों, अत्यारना विचारों, चाली आवती पेढ़ी ना विचारों, आ बधानी वच्चे तने संघर्ष निर्माण थशे अने ए संघर्ष नु विष पीवू पड़शे। पण ये विष ने तो ज पचावी शकीश जो तारा मस्तक ऊपर भक्ति अने भावनी गंगा हशे, नहींतर विष तने सळगावी देशे। युवान मानस ने आ प्रेरणा आपवा माटे भगवान शिवजी नो स्वरूप बताविने सूचना आपी छे। पछी भगवान रामजी नी चित्त दशानु वर्णन कर्यु छे के जेने राज्य मळवानुं थयुं त्यारे जेना चित्तमां प्रसन्नता न आवी, वनमां जवानुं थयुं त्यारे जेने ग्लानी न थई, मुखाम्बुज श्री रघुनंदनस्य मे सदास्तु सा मजुल मंगल प्रदा। जेना मुखनी रेखाओं में कोई फर्क न पड़ो, चित्तनी स्थिति बिल्कुल समान रही, एवा भगवान रामजी ने याद कर्या। त्रीजा मंत्र में श्री सीताराम जी ने वंदना करी छे। नीलांबुज श्यामल कोमलांगम सीता समारोपित वाम भागम पाणो महासायक चारु चापम नमामि रामम रघुवंशनाथम। जेनी बाजुमा श्री सीताजी शोभे छे, जेना हाथमा धनुष्बाण जेने धारण कर्या छे, एवा रघुवंशनाथ रामभद्रनी वंदना करी छे। फरी एक वार गोस्वामी जी संस्कृतमा तो सद्गुरु थी आरंभ कर्यो, पण प्राकृतमा पण गुरु वंदना थी शुरुआत करी। श्री गुरु चरण सरोज रज निज मन मुकुर सुधारी बरनौ रघुबर बिमल जस जो दायक फलचारी। गुरुदेव ने चरण धूली थी नेत्र ना दर्प मन ना दर्पण ने शुद्ध करी ने भगवान ना दिव्य गुण गावा जाई रह्यो। फरी एक वार गुरु ने याद करी छे, गुरु ने चरण धूली थी मन दर्पण ने चोखो कर्यो। बहु साचू दृष्टांत छे, मन दर्पण है। मनना दर्पण में अपने अपनू साचू चित्र देखाय छे, पण सवाल ये छे व्यवस्था तो अपनी पासे छे अपनू मूल चित्र जोवानी, पण दर्पण मेलू छे। एने स्वच्छ करवानो एक ज उपाय शास्त्रकार बतावे छे, संत चरण रज गुरु चरण रज ए दर्पण ने शुद्ध करे छे। मन कोनी पासे नथी, मन वगर आ दुनिया में कोई छेज नहीं। प्रत्येक व्यक्ति पासे मन, मन ज न होय मानस पासे तो मानस कहीं नू कहीं थई जाए। मन बधा पासे छे, व्यवस्था बधा पासे छे, मन में मानस जाके तो पोतानू मूल दर्शन करी शके छे, पोताना स्वभाव ने जाणी शके छे, पण मन बगड़ेलू छे, यानी मन मैलू छे, अने गुरु नी चरण धूल थी स्वच्छ थाय। તેથી ફરી એકવાર ગુરુ વંદના કરી લીધી અને રામાયણના અયોધ્યાકાંડની પહેલી ચોપાઈ ગોસ્વામીજી લખે। તેથી ફરી એકવાર કહીને આગળ જઈ રહ્યો છું કે યુવાનીમાં કોઈ સંત અને કોઈ ગુરુનો આશ્રય લેજો, યુવાનીમાં જ આ કરી લેવાની જરૂર છે। બચપણ તો તમારું એવું છે કે તમે સમાજના ગુરુ છો, બાળક તો ઈશ્વરનું રૂપ ગણાય છે, ગુરુ કરતા પણ ઊંચો છે। બુઢાપામાં તમે માર્ગદર્શક બનશો, બીજાને સહાયક બનશો, બીજાના સૂચના આપશો, કારણ કે બુઢાપો પણ ગુરુપદ ધરાવે છે। ઉંમર લાયક માણસ બીજાને સલાહ આપે, ગુરુ કરવાની જરૂર યુવાનીમાં જ છે। અરે મોટે ભાગે એવું ચુકાઈ ગયું કે જુવાનીમાં આ બધું કરવાની શી જરૂર, યુવાનીમાં એક વખત મનમાં સમાધાન નિર્માણ થઈ જાય તો આખી જિંદગી બહુ સરસ કામ છે। સહેજ યુવાનીમાં જો દિશા મળી જાય, ચામાં 5 ચમચી તમે નાખો ખાંડ, ચા
मीठी थी जाए पण हवे तो सैक्रीन निकळ्यु छे शू कहे छे ए सहज नाखो तो पांच चमची जेटलू थी जाए एम युवानी में बाकी नी आखी जिंदगी में तमारे घणी चमची खांड नाखो त्यारे जीवन मीठू थाय पण युवानी में कोई सदगुरु मिली जाए तो एक सैक्रीन नी टिकड़ी तुम्हारे जीवन को मधुर बना सकती एक चमची एक सहज पड़ी जाए कोई गुरु नी कृपा एटले मैं पहला वाक्य नो प्रयोग कर्यो के मर्म सदगुरु समझावे छे शास्त्र तो बधानी पासे पड़ा है लाइब्रेरी में पड़ा है कबाटों में पुस्तकों वेदों पड़ा है पण गुरु ज्यां सुधी मर्म न समझावे त्यां सुधी शास्त्र समझाता नहीं तमारी बुद्धि ने तमारा मन थी समझवानी कोशिश करशो तो अहंकार आवशे कि अमे अमारी मेळाए तैयार थई गया पण कोई संत कोई गुरु समझावशे समझण तो तमारी पोतानी ज हशे ध्यान देना कोई ऊपरथी नाखतुं ज नथी ऊपरथी नाखे एने समाधान कहेवातुं ज नथी तमारामां पड़ेलू होय एने बळ आपी दे थोड़ुक सरखू करीने उसको जरा ठीक ठाक करके एज वस्तुने साधु पुरुष बळ आपे समझण तो बधामां पड़ी ज छे एने मठारवानी होय छे सरखी करवानी होय छे बाकी ऊपर थी जेने जेने लादवानी कोशिश करी छे ये तो क्या न क्यारे सफल थई प्रत्येक मानस में समझ नु तत्व पड्यु छे एने संतो ठीक करे छे तो समाधान तमारू पोतानु ज होय छे बाहर थी बुद्धि थी तो तर्क ने विराम मळे छे समाधान थोड़ू प्राप्त थाय छे तर्क ने विराम मळे तमे तर्क कर्या ज करता हो गोठवा करता हो तो एने तमारा करता कोई वधारे बुद्धिशाळी मळे तो तमारा तर्क ने थोड़ा समय माटे शांत करी दे दबावी दे लेकिन वो समाधान नहीं है समाधान तो अंदर थी उठे छे जारे समझाए त्यारे बाकी तो ऊपर थी जे आवे छे ते तो अकड़ावे छे उल्टा नु हैरान परेशान कर दे भाव कुभाव नु सर्जन कर से ऊपर थी आवेली वस्तु मैं बार बार कहूं छे तेथी फरी फरी दोहरा आज नो मानस आ रीते बहु दुखी थयो समझण सयानक ए तो अंदर थी उत्पन्न थाय छे गुरु तो तमारो दाखलो जे गणायो होय छे ने खरो करी दे छे इससे ज्यादा गुरु कुछ नहीं करता तमे जे दाखलो गणीने तैयार कर्यो छे स्लेटमां उसको राइट कर देता है बस हो गया बात बन गई चलो आगे बढ़ो दाखलो तो तमे ज गण्यो छे उसने हाँ कह दी साइन कर दी ऐसी बात है तेथी समझण तमारी जो होय छे तमारी समझण खोलवानी होय छे अंदर थी सदगुरु जरा सरखू करीने एने गोठवी दे छे અને એક વખત તમને જ્યારે સમજાઈ જાય કે વસ્તુ આમ છે પછી બીજા સમજે ન સમજે એની બહુ ચિંતા ન કરો તું સમજ ગયે વાત બન ગઈ આપણે બધાને સુધારવાનો કોઈ ઠેકો લઈને થોડા બેઠા છીએ બધાને આપણે સુધારી દેવાનું બધાને હમ અપને કો સુધાર દે મને કોઈ પૂછે કે આ રામાયણની કથા તમે કરો મેં બિલકુલ દ્રઢતા સે માનતા હું તમારા આગળ એક વ્યાપક વર્ષા જરૂર થઈ રહી છે પણ ઘણા માણસો અમને એમ કહે છે કે કેટલા માણસો સુધરે છે કેટલાને આમ થાય છે એટલે મારું તો હૃદયનું માનવું કે આ કંઈ સુધારવા માટેનું સાધુ માણસે સાધુ ચરિત્ર લોકોએ કંઈ દુનિયાને સુધારવાનો કોઈ ઇજારો થોડો લીધો છે દુનિયા સમજે ન સમજી જાય તો અચ્છી વાત સાધુ તો પોતાનું પાકું કરવા માટે બોલે છે અપના લેસન ઠીક હો રહા તુમ સમજો ન સમજો કોણ ફિકર કરતા અને સાધુઓ એ પ્રપંચમાં પડે પણ કેમ આખિર સબકો સમજાના વો ભી એક નયા સંસાર ઇધર ઇસકો સમજાના ઇસકો સમજાના સમજ જાઓ તો ઠીક હે લેકિન સાધુ બોલતા હે અપને અપને કોયલ એટલા માટે બોલે છે કે તમ બધા ભેગા થઈને સાંભળો કભી તુમને કોયલ કે બારે મેં સોચા હે
કે કોયલ એટલા માટે ટુહકાર કરે છે કે નગર પંચાયતના બધા માણસો ને ગામના બધા માણસો ને હું અત્યારે બોલું છું એટલે બધા ભેગા થાય ને મને પ્રમાણપત્ર આપે કે આ વખતે તો વસંત ઋતુમાં કોયલે હદ કરી નાખી, આવો અવાજ તો ક્યારેય નહોતો. અને તમે સન્માનપત્ર તૈયાર કરીને કોયલને સન્માનપત્ર આપો, દિયા હે કિસીને, ઓર તુમ દેને જાઓ તો કોયલ ખડી રહેગી વહાં, વો ઉડકર ભાગ જાયેગી. કોયલ બોલતી હૈ અપની મસ્તી કે લિયે, અપને આનંદ કે લિયે, અપને ભાવ કે લિયે. તો બીજા સુધરે ન સુધરે પોતાનું લેસન પાકો થાય. વિદ્યાર્થી ક્લાસમાં ભણે છે, લખે છે, કઈ આખા ક્લાસને પેલો કરવા માટે નહીં, પોતે પાસ થાય એટલા માટે મહેનત કરે, ખુદ પાસ હો જાય. તો એ દો તીન બાતે ઠીક સે ધ્યાન રખના દિલ મે બેઠે તો. અંદરથી આ વાત નહીં સમજાય તો બુદ્ધિ તો તમને ભાવ કુભાવમાં પરેશાન કરશે, આમ થશે આમ થશે, તમે પછી ગોત્યા જ કરશો દોષ આ તે આમ તેમ આમ તેમ, તુમ શાંત નહીં હો પાઓ, ચિત્ત ડોળાઈ જશે. ચિત્ત ઉપર જે ચિત્રો પડ્યા છે એ ચિત્રો રહેવા દેજો, નહીતર ચિત્ત બડા પરેશાન કરી દે. એટલા માટે સદગુરુ સંતની જુવાનીમાં જરૂર છે, જે આપણી સમજણને ઠીક કરીને યસ કહે દેતા હૈ, ખરા કહે દેતા હૈ, યહી સદગુરુ કા કામ. તો આરંભ ગુરુ વંદનાથી થયો છે અને રામાયણનું પહેલું જ પ્રકરણ એવી રીતનું શરૂ થાય છે કે એવા સમયે તો માણસને ગુરુની બહુ જરૂર છે, કોઈ સંત આશ્રયની ખૂબ જરૂર છે. માણસે સમયે સમયે સદગુરુની વાતો જાણીને શાસ્ત્રનો મર્મ મહાપુરુષોએ આપણને જે સમજાવ્યો હોય એને સમજીને જાણીને સતત આપણા જીવનનું નિરીક્ષણ કરવું જોઈએ કે ખરેખર જીવન વિકસિત થતું જાય છે કે ઉલટાનું મુશ્કેલીમાં મુકાતું જાય છે, ઉસકા પક્કા કરના ચાહીએ. સમજદાર આદમી જૈસે વેપારી વેપાર કરતા હૈ તો નફા દેખતા હૈ કે અઠવાડિયામાં ક્યાં પહોંચ્યું, આવકનો આંક દેખે છે. રાષ્ટ્રની એક અર્થશાસ્ત્ર પણ વર્ષમાં એનો આંક જોતો હોય કે આ વખતે રાષ્ટ્રની આવક જાવક ક્યાં હૈ, એનો અર્થનો આંક. એમ માણસે જીવન વિકાસ માટે પણ સતત જાગૃત રહેવા. તુલસીદાસજી વર્ણન કરે છે, શ્રી અયોધ્યાજીનો આરંભ આ વસ્તુ બતાવે છે. આઈએ અયોધ્યાકાંડની પહેલી ચોપાઈને પ્રવેશ કરીએ. જબ તે રામ બ્યાહી ઘર આયે નિત નવ મંગલ મોદ બધાય. જબ તે રામ બ્યાહી ઘર આયે નવ મંગલ મોદ બધાય. મેઘ બરસાહી સુખબારી ભુવન ચારી દસ સુકૃત મેઘ બરસાહી સુખબારી. રિદ્ધિ સિદ્ધિ સંપત્તિ
नदी सुहाई उमगी अवध अम्बुधि विधि सिद्ध संपत्ति नदी सुहाई उमगी अवध अम्बुधि कही न जाई कछु नगर विभूति जनु इतने विरंची करती न जाई कछु नगर विभूति जनु इतने सब पूरे लोग सुखारे रामचंद्र मुख चंद्र निहारी सब विधि सब पूरम चंद्र मुख चंद्र निहारी राम चंद्र जब ते राम आही घर आए नित नर मंगल मोद बधाए परणी नाव्या पछी अयोध्या नु सुख खूब वधी गए सुखनी वर्षा थवा लागी अयोध्या ना ऊपर दरेक रीते दरेक लोको सुखी छे एवू लागे छे अयोध्या ने जोता के जाने विधाता नी आटली ज रचना होय आना करता वधारे विधाता ए कई बनावी नथी एम लागे जे मानस विदेश मा जाय कोई समृद्ध देश मा पाश्चात जगत ना कोई समृद्ध देश में जाए तो पछी माणस एवो अभिप्राय आपतो थाय को त्यानी समृद्धि त्यानी व्यवस्था बस हद थई गई हवे तो आना करता तो कई वधारे होई शके नहीं आम माणसो बोलता थई जाय एम श्री अयोध्या नु सुख जोईने अवधना माणसो एम मानवा लाग्या के जाने आना करता वधारे विधाता नी कोई रचना होई शके नहीं तेथी अहीं जीवनना गंभीर चिंतन में बे त्रण भूलो थई छे एक तो ए कि सुखनो वरसाद थयो सुख सारी वस्तु छे पण सुखनो वरसाद सारी वस्तु नथी वरसाद पड़े ये जीवन दाता छे पण बसी वरसाद पड़या ज करे पानी पानी रहे कपड़ा सुकाय नहीं अपने घर नी बाहर जई शकीए नहीं तो ये वरसाद आपत्ति नु कारण बने छे तेथी अनावृष्टि अने अतिवृष्टि बन्ने दुखद साबित थया चीज का न होना वो भी दुख है चीज हद से बढ़ जाना वो भी दुख है अनावृष्टि अतिवृष्टि बनने दुखद घटना छे एक दुष्काल छे तो बीजो लीलो दुष्काल छे क्या फर्क पड़ता एक लोहे की जंजीर है दूसरी सोने की जंजीर है बंधन बंधन ही है तो सुख तो सारी वस्तु छे अपने इच्छिए के बदा सुखी थाय पण सुखनो वरसाद सारी वस्तु नथी हिंचको सारी वस्तु छे पण हिंचको बहु खावो सारी वस्तु नथी चक्कर आएगी फेर चढ़शे अने तमे हिंचका ऊपर बधा हिंचकता हशो कोई दिवस हिंचकानु तत्वज्ञान तमे विचार्युं छे रंच मात्र फर्क नथी पड़तो हिंचकानो नियम छे तमे हिंडोळा ऊपर बेसी अने हिंचको खाओ तो हिंचको जेटलो आगळ जाय एटलो ज पाछळ जाय एमां एक पण रंच फर्क नथी ए गणित बिल्कुल सरखो तमे आगळ आम बहु लांबो हिंचको खाओ के हुं आगळ आम
पहले थामले अटकी जाओ एटलो अने पछी तमे एम इच्छो के हिंचको एटलो पाछळ न जाय तो तमे मूढ़ता में राचो छो। ए तो जेटलो आगळ जाय एटलो ज पाछळ, चाहे थोड़ा सा आगे ले जाओ तो थोड़ा पीछे जाएगा, जितना बढ़ाओगे इतना इधर भी जाए। हिंचकानो ये नियम छे, जेटलो आगळ जाय एटलो ज पाछळ। तो सुख में पण एवुं छे, जेटलू सुख मळे एटलू ज दुख मळे छे। आ मात्रा में जराय फर्क पड़तो नथी, ध्यान देना गंभीरता से। तेथी जेटलो वधारे हिंचको खासो एटलो वधारे पाछळ जवानो छे, जेटलू वधारे सुख एटलू वधारे दुख। पहलू तो ये ज नक्की करवुं जोईए के तमे सुख कहो छो कोने, सुखनी तमारी व्याख्या शुं। जेनी पासे खूब संपत्ति होय, सारू मकान होय, गाड़ी होय, साधन सुविधा होय, कोई पण काम करवो होय तो एक पण चिंता वगैरह करी शके एवी एनी पासे समृद्धि होय तो आम ऊपर थी बहु सुख देखाय, पण एनी मानसिक स्थिति एनो जो मानस अभ्यास करे तो ये जेटलो हिंचको आगळ जाय छे एटलो ज हिंचको पाछळ जाय छे। अने गरीब मानसना झूपड़ामां कई साधन नथी, कई सगवड़ नथी, तो एनो दुखमां एटलो हिंचको आगळ गयो छे, पण मानसिक शांतिमां पण हिंचको एटलो ज पहेलो थयो छे, सरखुं ज रहे छे। अहींया समुद्र तमे मानो के समुद्रनी ओट आम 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 पहली बाजू भरती थई गई एटले अहींया ओछो थई गयो, એટલે શું પાણી ઘટી ગયું છે? નહીં, એ તો દૂસરી ઓર ભરતી હો ગઈ, વહા ઓટ આયગી તો યહાં ભરતી હો જાયગી, એ તો બિલકુલ સુખ અને દુઃખ બંને સમાન રહે છે, આપણે એને સમાન માનતા નથી। જો સમાન માની જઈએ તો એક સમાધાન છે, અને કાં તો શંકરાચાર્ય મહારાજ કહે કે બંનેથી ઉપર ઉઠી જવાનું, ન સૌખ્યમ ન દુઃખ, સુખ દુઃખ પાપ પુણ્ય દિન રાતી, આ બધાને કાં તો સમાન માણસ સમજી લે, રહેવાનું છે સમાન, આપણે ન સમજીએ તો પણ સમાન જ રહેવાનું છે, પણ જો સમજી જઈએ કે આ બંને સરખું જ રહે છે, જેટલું સુખ એટલું દુઃખ, આ નક્કી, આ રહસ્ય બરાબર ગણિતમાં સમજાઈ જાય તો દુનિયામાં કોઈ બહુ સુખ ન માંગે, કારણ કે એને ખબર પડી જાય કે જેટલો સુખ છે એટલું જ પાછું દુઃખ છે। કોઈ મિત્રને, કોઈ પ્રિય વ્યક્તિને જેટલો તમે ભાવથી અને એને તમે એની સાથે મમતા બાંધશો એટલી જ એની ગેરહાજરીમાં દુઃખ છે, જીતની મમતા દ્રઢ કી હૈ ઇતની ઇતના હી દુઃખ, બિલકુલ ઇતના, દો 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 ચાર ઉસમે જૈસે માત્રા કા ભી ફર્ક નહીં, વૈસા એ ગણિત હૈ। તો સુખ સારી વસ્તુ છે પણ એનો વરસાદ સારો નથી, એટલે સજ્જન માણસે ભગવાન સુખ આપે પ્રસાદીમાં તો સુખ વિવેકથી માણવું, પણ ભગવાન હદ કરતા વધારે સુખ આપે તો ઈશ્વરને ના પાડવી કે આટલું બધું સુખ અમને ના આપીશ, કારણ કે પાછું દુઃખ આવશે। તો સિક્કાની બે બાજુ છે, તમે ઉછાળો ક્યારેક આમ પડે ક્યારેક આમ પડે, બાકી બહુ ફરક નહીં। દુઃખ થોડા સમય માટે, જેમ સમુદ્રની વેળામાં જતી રહે એમ થોડા સમય માટે ચાદર ઓઢીને સૂઈ જાય છે ત્યારે માણસને એમ લાગે છે કે હું સુખી થયો છું, બાકી એ વખતે દુઃખ સૂતેલું છે। એનો સમય આવશે એટલે ચાદર ફેંકીને પાછું ઊભું થઈ જાય, બંને બરાબર છે। તો સુખ સારી વસ્તુ પણ વરસાદ સારો નહીં, તેથી ભગવાન રામજીને એમ લાગ્યું હશે કે અયોધ્યામાં સુખનો વરસાદ થવા લાગ્યો, હવે એ 14 વર્ષના વનવાસની જરૂર છે, થોડોક તડકો આવે એની જરૂર છે, થોડીક ધૂપની જરૂર છે। આપણે લોકો નથી કહેતા કે બહુ વરસાદ પડ્યો તો કહીએ હવે થોડોક તડકો નીકળે તો સારું, કપડાં સુકાય, જરા ઘરની બહાર નીકળીએ, દિવાલો ભીંજાય, એમ રામાયણમાં એટલું બધું ભીંજાઈ ગયું સુખની વર્ષાથી કે રામજીને લાગ્યું કે હવે 14 વર્ષના તડકાની જરૂર છે, તાકી માણસ થોડોક સુકાય, થોડોક તપે। અને બીજી વાત એ છે કે હું તમે માની બેઠા છીએ કે બસ અમને બધું મળી ગયું છે, સંતોષ સારી વાત છે, પણ જ્યાં સુધી આંતરિક સુખનો અનુભવ ન થાય
ત્યાં સુધી તમે એમ માની લો કે અમે દરેક રીતે સુખી છીએ એ ભૂલ છે. સુખ તો અંતે અંદરની વસ્તુ છે. આ લોકો એમ માનવા માંડ્યા કે જાણે વિધાતાની કૃતિ આટલી જ છે, બસ આના સિવાય કંઈ વધારે છે નહીં. આ એક બીજી ભ્રાંતિ હતી. અને આટલું હોવા છતાં સુખનો વરસાદ પડે છે, આના કરતાં વધારે સુખ ક્યાંય હોઈ શકે નહીં એવું લોકો માની બેઠા, છતાંય પાછી અભિલાષા તો ઉત્પન્ન થઈ જ છે. સબકે ઉર અભિલાષ અસ કહે મનાય મહેશ, હમહી અછત જુવરાજ પદ રામહી દેહી નરેશ. પછી અભિલાષા તો ચાલુ જ છે, નહીંતર આટલું મળી ગયું, સુખનો વરસાદ થઈ ગયો અયોધ્યામાં, આના કરતાં વધારે કંઈ સુખ હોઈ શકે જ નહીં, દરેક રીતે દરેક લોકો સુખી થઈ ગયા, પછી વળી અભિલાષાની શી જરૂર હતી? પણ આ મારું તમારું જીવન દર્શાવે છે કે અભિલાષા હું ને તમે એમાંથી છૂટી શકતા નથી, બહુ જ કઠિન છે. કેટલું પ્રભુ આપી દે તો પણ આ અયોધ્યાવાસીઓની ઈચ્છાઓ તો શાંત નથી થઈ. એ તો ઈચ્છા તો પાછી વધારી, કે રામને રાજ તિલક થઈ જાય. રાજ તિલક થયા પછી એ લોકોની બીજી નવી ઈચ્છા નહીં ઊભી થાય એની ખાતરી શું? આ એ જ લોકો છે જે ઈચ્છા કરતા હતા કે મહારાજાને ત્યાં પુત્ર થાય. આ એ લોકો છે પુત્ર જન્મ પછી કહેતા હતા કે નામકરણ સંસ્કાર થાય, એ પછી કહેવા લાગ્યા કે સારી જગ્યાએ લગ્ન થાય અમે જાનમાં જઈએ, અને એ પરણાવીને આવ્યા પછી કહેવા લાગ્યા કે હવે રાજ તિલક થાય. શું ખાતરી કે આગળ નવી અભિલાષા ઉત્પન્ન નહીં થાય? હું ને તમે બધા આમાં છીએ, મેં આપસે બિલગ નહીં, મેં બિલકુલ આપકે સાથ જુડા હુઆ રહેકર બોલ રહા હું કે ઈચ્છાઓ મારી ને તમારી જો શાંત થઈ જાય, અને જેની ઈચ્છાઓ ઓછી થતી જશે એ માણસ ખરા અર્થમાં સુખી નથી, આનંદી છે. આનંદનો પ્રતિસ્પર્ધી શબ્દ દુનિયાના વિશ્વના કોઈ શબ્દકોશમાં નથી, આપ જાણતા હશો. આનંદનો વિરોધી શબ્દ નથી. સુખનો વિરોધી શબ્દ દુઃખ, સંયોગનો વિરોધી વિયોગ, રાતનો વિયોગી દિવસ, આવવાનું વિરોધી જવું, ગોરાનું કાળું, કાળાનું ગોરું, નાનાનું મોટું, મોટાનું, આ બધાના વિરોધી પ્રતિસ્પર્ધી શબ્દો છે. પણ વિશ્વના શબ્દકોશમાં આનંદનો પ્રતિસ્પર્ધી શબ્દ નથી, વિરોધી શબ્દ નથી. તેથી જ્યારે આનંદ પ્રાપ્ત, એટલે ઈશ્વરનું નામ આનંદ છે, સત ચિત્ત આનંદ, એટલા માટેનું નામ. દુનિયામાં કોઈ જગ્યાએ આનંદનો વિરોધી છે જ નહીં. આનંદનો વિરોધી શું? એ તો તમે એમ કહો કે ઉદાસ થઈ ગયો, નહીં, ઉદાસી આનંદનો વિરોધી શબ્દ નથી. પ્રસન્નતાનો વિરોધી શબ્દ ઉદાસીનતા. આનંદ તો આનંદ એક જ શબ્દ છે, બસ ઉસકા વિરોધ હૈ હી નહીં કંઈ. જો આનંદ સિંધુ સુખ રાશિ, રામ સચ્ચિદા નંદ દિનેશ, આનંદ સ્વરૂપ રહે તો ઈચ્છાઓ અભિલાષાઓ જો ઓછી થતી જાય તો સુખી, સુખ તો નહીં, સુખ તો ઓછું થશે એની સાથે, પણ આનંદ વધી જશે. મેં ગઈકાલે ગીતાની એ સૂત્ર બડા અદ્ભુત હે, આશા પાશ શતેર બધા કામ ક્રોધ પરાયણ. આશાના બંધનમાં જીવ બંધાણો છે. શતકો આશાઓ મારી તમારી, પરિણામે માણસ વર્તમાનનો આનંદ ગુમાવી રહ્યો છે. તો ઈચ્છાઓ તો આપણી વધ્યા જ કરે છે, અને બહુ જ ગંભીરતાથી વિચારતા એમ લાગે છે કે ખરેખર જે, ચલો સુખ શબ્દ કા મેં પ્રયોગ કર રહા હું ક્યોંકિ સરળ પડેગા, સુખ મળે છે ક્યાંથી? તમે જમવા બેઠા, તમને ભૂખ લાગી છે અને તમને દૂધપાક ગમે છે, પીરસનારો ભાવથી પીરસે છે. એક તો ભૂખ છે, પાછી પ્રિય વાનગી છે, અને પીરસનાર ખૂબ આદર અને સન્માન સાથે ભાવથી પીરસે છે. આ બધું ભેગું થયું, તમે એક પ્યાલો દૂધપાક પીધો, બીજો પીધો, તમને સુખ થયું, તૃપ્તિ થઈ. પણ સાચું સુખ ખરેખર દૂધપાક પીતા પીતા, સાતમો કે આઠમો પ્યાલો તમે દૂધપાક પીધો અને પછી દૂધપાક તમારી સામે વધારે આગ્રહ કરીને કોઈ આવે, ત્યારે એ દૂધપાકમાં તમને અરુચિ ઉત્પન્ન થાય. નહીં નહીં નહીં, અબ નહીં, બસ હો ગયા. પછી તમને દૂધપાક જોવો નહીં ગમે,
कि अरुचि माज सुखनो जन्म थयो छे। एमनम रुचि चालू रही होत के हजी और दो तो तमारे अस्पताल में भर्ती थो, डॉक्टर ने बताओ। पण दूधपाक में हवे रुचि न रही, अरुचि माथी ज सुख जन्मु छे। बहुज सूक्ष्म ये पॉइंट है, खाती वक्त बराबर याद करसो तो ख्याल आवशे कि जे वस्तु अति प्रिय हती, जेने मने तमने अपने अनुभव में आयु कि नहीं सारू लागे छे, सारू लागे, एज वस्तु में जारे अरुचि उत्पन्न थई गई त्यारे पूर्ण सुखनो अनुभव, तृप्त, बस बस। अब ये दूधपाक ले जाओ, घरना कोई कहसे कि दूधपाक हवे राखी मूकी कि नहीं, हवे वध्यो कोई ना आपी दो, अब बात पूरी हो गई। ये जो अरुचि है एमाथी सुख जन्मे, तो बिल्कुल साले उल्टू सूत्र, रुचि माथी दुख जन्मे। रुचि यानी इच्छा अभिलाषा, एमाथी दुख जन्मे, अरुचि माथी सुख जन्मे। जेटला जेटला महापुरुषो, त्यागी महात्माओ, वैरागी महात्माओ, सन्यासी महात्माओ, उदासीन महात्माओ, संसार में अरुचि उत्पन्न थई ए लोको ने, एटले साचु सुख नो भविष्य अरुचि उत्पन्न थई जवी जोईए। रामायण में बहुत सुंदर सूत्र छे, भरत जी ना माटे गोस्वामी जी लखे, आइए उसका स्मरण करें। बाबा जी कहते हैं, रमा विलास राम अनुरागी, रमा विलास तजत बमन जिमि जन बड़ भागी, तजत बमन जिमि जन बड़ भाग। संसार ना विषयों, संसार ना पदार्थों उल्टी थई जाए, जेम कोई वस्तु खाधी छे, खाती वक्त बहु गमे छे, पण एनी वस्तु उल्टी मां बमन मां पाछी बहार निकले तो एने पात्र मां लईने हुन तमे क्यांय देखाड़वा नथी जता કે આ અમારી ઉલટી, આ મારું બમન, એ જોવું ગમતું નથી, નહીંતર આપણું જ છે, આપણે જ આપણા જ પેટમાં નાખેલી વસ્તુ બહાર નીકળી છે, બીજાના પેટમાંથી નથી નીકળી, છતાં એમાં અરુચિ છે, એને આપણે ફેંકી દઈએ છીએ। ભરતજી સંસારમાં રહે છે, રાજ્યનો વહીવટ કરે છે, બધાના વ્યવહારોને નિભાવે છે, છતાંય એના સંસારના વિષયો ઉલટી થઈ ગયા। राज्य में रहवा छताय देखी दशा मुनि राज लजाही। गोस्वामी जी ने एम लखवू पड्यू छे के मोटा मोटा मुनियो भरत जी ने जोईने लज्जित थाय, महात्माओं ने लज्जा लागे छे, ओ बधानी वच्चे रहीने आ माणसे बमन करी नाखे, देखी दशा मुनि राज लजाही। व्रतो ने नियमो जोईने साधुओ संकोच पामे छे, ભરતજીના વ્રત અને નિયમને જોઈને એમ તુલસીદાસજી લખે છે। તો અરુચિ ઉત્પન્ન થાય તો સાચા આનંદનો અનુભવ થાય। અને જો અરુચિ અંદરથી ઉત્પન્ન ન થાય તો હું તમે ગમે ત્યાં હોઈએ, ગમે તે રીતમાં હોઈએ, તો ખુદ કો આનંદ નહીં આવતો। અને મેં વારંવાર કહ્યું કે દુનિયાના પ્રમાણપત્ર ઉપર કોઈ આપણી તંદુરસ્તીનો આપણે આંખ ન કઢાય। દુનિયા કહે કે તમે બહુ મહાન છો, બહુ બોલો છો, બહુ છે નામ છે તેમ છે, કોઈ કહે કે તમે તો આમ કરી નાખો છો, તેથી કંઈ આપણે આપણી જાતને ન છેતરાય, આપણી આંતરિક સ્થિતિ ક્યાં પહોંચી। દુનિયા તો બહુ હોશિયાર છે, વાહ વાહ કરવામાં તો બહુ ભલભલાને પછાડી મૂક્યા છે, દુનિયા વધારે પગ એટલા માટે પકડે છે કે આને કેમ પછાડાય, એટલા માટે જ પગમાં પડતી છે। અને અને તમે સીધું નથી, તમે આમ ચાલ્યા જતા હો અને કોઈ રસ્તામાં આડા પડે તો એ અડચણ કહેવાય કે માર્ગમાં સુગમતા કહેવાય, આમ બિલકુલ સીધું ગણિત ગણો, તમે ચાલ્યા જાઓ છો અને કોઈ રસ્તામાં આડા પડે તો એ અડચણ છે, સુગમતા નથી। એમ તમને દુનિયા બહુ પગે લાગે, વંદન કરે તો બહુ અડચણ હે, સુગમતા નહીં।
रास्ते के मार्ग की सुगमता नहीं है, वो तो अड़चन पैदा हो रही है। एमाथी बचवू बहुत कठिन। तो अरुचि जारे जागे त्यारे मानवू के बमन जारे थवा माने, वस्तु खोटी जारे साबित थाय, तब घटना घट जाती। रुपयो खोटो साबित थाय पछी खोटा रुपया नु दान ही खोटू गणाय, खोटा रुपया नु दान पण खोटू। अने जगत खोटू साबित थई जाय तो पछी जगत रहे जगत न रहे कोई फर्क रहतो नथी, खोटू साबित थई जवू जोईए जगत। बस पछी हुं एम कहूं के मैं जगत ने त्यागी दीधुं, मैं जगत छोड़ीने हिमालयनी शिखर उपर हुं बेसी गयो छुं, हवे त्यांथी कोई दिवस नीचे आववानो ज नथी, आ दुनियामां कोईने मळवानो नथी, हिमालयना कोई ऊंचामां ऊंचा शिखर उपर बेसी जाव, अच्छी बात। पण जगत खोटू साबित थई जाय तो तुं फिर कोई सवाल ही, खोटा रुपयानुं दान खोटू। शंकराचार्य महाराज ना जीवन में एक बहुत प्रबोधदायिनी कथा लखाणी छे कि एक काशीमा गंगा ने किनारे ब्रह्म सत्यम ऊपर प्रवचन आपता था। आ एनुं सूत्र छे ने, जगत खोटू छे, ए शंकराचार्य महाराज नुं सूत्र। अमुक आचार्यो एम कह्युं के जगत खोटू नथी साचुं छे पण मारुं नथी, आवो भाव बतायो। बधा आचार्यो नो जुदो जुदो, भाई खोटू नथी ईश्वरे बनाव्युं एने खोटू न कहेवाय, अमुक महात्माओ एम माने ખોટું નથી બહુ સરસ છે પણ મારું નથી, અને મારું નથી એટલે મમતા ઓછી થાય। શંકરાચાર્ય તો એમ જ કહે છે ખોટું જ છે, મિથ્યા ખોટું મિથ્યા છે, છે ખરું ધ્યાન દેના પણ મિથ્યા છે, ખોટું છે। તો પોતે આ વિષય ઉપર એક મહિનાથી પ્રવચન આપતા હતા કાશીમાં ગંગાના કિનારે બેઠા હતા, અને હજારો શ્રદ્ધાળુ જિજ્ઞાસુ એને શ્રવણ કરે। જગતગુરુ શંકરાચાર્ય મહારાજ શું કહેવા, પછી એક દિવસ સાંજના પ્રવચન આપીને જતા હતા તો કોઈ એમ કહ્યું કે મહારાજ હટી જાઓ, હાથી ગાંડો થઈ ગયો, કાશીમાં કોઈ હાથી પાગલ થઈ ગયો, પાછળ બધા શ્રોતાઓ। શંકરાચાર્ય મહારાજે સાંભળ્યું કે હાથી ગાંડો થઈ ગયો છે એટલે તુરંત એક ગલીમાં સંતાઈ ગયો કે હાથી મારી ના નાખે। એની પાછળ એક શ્રોતા એક મહિનાથી બ્રહ્મ સત્યમ ઉપર પ્રવચન સાંભળતો હતો, જગત ખોટું છે એના ઉપર સાંભળતો હતો, એને નવાઈ લાગી કે એક મહિનાથી બોલે છે કે જગત ખોટું છે અને હાથી ગાંડો થઈ ગયો સાંભળ્યું, પોતે સંતાઈ ગયા, હાથી ખોટો નહીં, જગત ખોટું હોય તો હાથી ખોટો નહીં, બોલે છે એક મહિનાથી પ્રતિપાદન વ્યાખ્યા તો તોડી નાખે એવી કરે છે। પેલો હોશિયાર શ્રોતા ને શંકા પડી છે, હાથી પસાર થઈ ગયો, શંકરાચાર્ય મહારાજ ગલીમાંથી બહાર નીકળ્યા એટલે પેલા એ પ્રણામ કરીને કહ્યું, નમો નારાયણ બાપજી, નમો નારાયણ, તમે એક મહિનાથી બોલો છો બ્રહ્મ સત્ય છે ને જગત ખોટું છે, તો આ જગત ખોટું હોય તો હાથી ખોટો નહીં? તો બોલે હાથી ખોટો જ છે, કેમ? તો હાથી ખોટો છે તમે સંતાઈ શું કામ ગયા? બોલે હું સંતાઈ ગયો એ પણ ખોટું જ છે, હાથી પણ ખોટો છે, મારું સંતાવું પણ ખોટું છે, તું મને પૂછે છે એ પણ ખોટું છે, યહાં બ્રહ્મ હી કેવલ સત્ય હૈ। આ જો ખોટું છે તો પછી પ્રત્યેક ક્રિયામાં ખોટું સાબિત થઈ જાય, તો કોઈ પણ નિર્ણયમાં અર્ધદગ્ધ સ્થિતિ છે ત્યાં સુધી સિદ્ધાંત સમજાતો નથી, પરિપક્વતા દ્રઢ થઈ જાય, ઇતિ જેમ ભૂગોળમાં પ્રમેય આવે ગણિતમાં, આપ જે ભણ્યા હશો બધાને ખબર છે, પ્રમેય આવે એમાં છેલ્લે જ્યારે બિલકુલ સાબિત થઈ જાય ત્યારે ઇતિ સિદ્ધમ, આમ આવે ઇતિ આવી જાય બસ। વેદ પણ ન ઇતિ કહે છે એટલે વેદનો શબ્દ છે નેતિ, નેતિ ન ઇતિ, ન ઇતિ, વેદમાં વર્ણન કર્યા પછી પણ ન ઇતિ, ઇતિ ઇતિ શબ્દ નથી આવ્યો, ઇતિ જ્યારે આવી જાય, રામાયણ કહે છે ઇતિ શ્રી રામચરિતમાનસ, ઇતિ આ જાય વાત પૂરી, બસ ઉસકે આગે કુછ નહીં, ઇતિ હો જાય, સાબિત હો જાય, જરા ડગમગ હોય તો સિદ્ધાંત સાબિત, તો મુશ્કેલી પડે છે। એટલા માટે જ અમુક સિદ્ધાંત બધા માટે અનુકૂળ નથી, કારણ કે દ્રઢ, નહીતર સિદ્ધાંત સાચો છે પણ બધા માટે અનુકૂળ નથી। વૃંદાવનમાં એક મહાત્મા થયા ઉડિયા બાબા, મેં આગળ પણ એની ચર્ચા કરી, એ બેઠા હતા, પછી એની આજુબાજુ અમુક લોકો જેમ તેમ વર્તતા હતા, કોઈ
कोई जेम तेम बोलतू हतु, कोई मश्करी करतू हतु, कोई आम करतू हतु, कोई विनोद करतू हतु, कोई आडे पड़खे थयू हतु, कोई आम करतू हतु, कोई सूई गयू हतु, आम अनेक रीतनुं वातावरण एक परम संतनी चारे बाजू हतुं। अने ए बधा एना निकटना माणसो हता, एना साथमां रहेनारा। तो कोई कोई नी मश्करी करे छे, कोई कोई नुं वस्त्र खेंचे छे, कोई वळी सूई गयू छे, कोई आम करे। आवी बधी एक संतनी आजूबाजू न शोभे एवुं वातावरण जोई एक माणसे आवीने उड़िया बाबाने कह्युं के आ तमारा माणसो तमारी चारे बाजू आम वर्ते, आम नम, तमे एने कंई कहेता नथी। तो मुस्कुरा दिया। बीजी वार पूछ्युं के बापजी आ बधा केम वर्ते छे तमारी चारे बाजू, तमे कंई एने कहेता नथी, कुछ तो कहे कभी? तो पण हसी आप्युं। त्रीजी वार कह्युं त्यारे कह्युं मने खबर छे बधा आम करे छे, पण मारी आँखों तो केटलू जोई शके, आपणी आँखों केटलू जोई शके, आ बधी बधी नाम केटलू कवर करी शके आपणी आँखों। तो मारी आँखों तो आटलू जोई शके, पण जेने हजारो आँख छे ए भगवान तो आ बधुं जोतो हशे ने? कह्या तो ए काई रोकटोक नथी करतो तो हूँ शुं काम करुं? परमात्मा तो सब देख रहा है। ये जो आने अटका, पण ये क्यारे इति थई जाय एना माटे जे ध्यान देना, कोई गलत न पूर्ण थई गयो जेना जीवनमां सिद्धांत की सब प्रभु देख रहा, इति जेने थई गयो एना माटे। बाकी आपणुं इति न थयुं ने आपणे एम कही भले बधुं आगळ पाछळ हाल्या करे, आपणने कही नहीं, ए वखते विवेक बुद्धिनो उपयोग करवानी जरूर छे। पण इति ज्यारे थई जाय छे, उड़िया बाबा एम कह्युं के भगवान बधुं ए जो न अटकावे तो हूँ शुं काम, मैं क्या ठेको लीधो छे, हो रहा है। आम जरे जगत पण खोटू छे, हाथी पण खोटो छे, मारू प्रवेश करवानू पण गलीमां जवू ए पण खोटू छे। तो कहेवानो अर्थ, जरे वस्तु खोटी साबित थई जाय, अरुचि उत्पन्न थाय, तो आनंदनो अनुभव थाय। अयोध्यानी अभिलाषाओ वधती गई, आमाथी हवे मुश्केली उभी थवा गई छे। एक दिवस महाराजा दशरथजी दरबार भरीने बैठा छे, महाराजाना चारे बाजूथी वखाण थवा लाग्या छे, लोको वाह वाह करे छे, वंदन करे छे, जय जय कार करे छे, चारे बाजूथी दरबारमां रामना अने राजाना बन्नेना वखाण थई रह्या छे। ए वखते महाराजा दशरथजीए दर्पणमां पोतानो चेहरो जोई लीधो અને વિચાર્યું કે આ બધા વખાણ મારા થાય છે, વ્યાજબી છે, અને હું લાયક છું કે કેમ? આટલી આંખો મને જોઈ રહી છે, પણ હું દર્પણમાં મારી બે આંખોથી જરા મને જોઈ લઉં કે હું બરાબર છું કે કેમ? દર્પણમાં જોવું એ આંતરદર્શન છે, બહુ જ સરસ લાગે છે। રોજ સવાર સાંજ ભગવાન જ્યારે સમય આપે ત્યારે આંતરદર્શન કરો કે આ જે કંઈ થઈ રહ્યું છે આપણે એને લાયક છીએ। दर्पण एक बहुज मानसनो साचो मित्र छे, कारण के आपणे जेवा होय एवुं देखाड़े छतां क्यांय चाडी न खाय, कोईने कहे नहीं के फलाना ई तमारी सामे राखो त्यारे तमने बधुं देखाड़े, पाछुं उल्टुं करो एटले बिलकुल साफ, हृदयमां काई राखे नहीं। मित्र दर्पण जेवो होवो जोईए, के आ वात निखालसतेथी बधी करे पण पाछळथी पाछुं हैयामां कंई न राखे, उल्टो करो एटले साफ, એને કંઈ સાફ કરવો પડે, આખું બધું ચિત્ર જતું રહે, સામે રાખો એટલે બધું દેખાડે, અને છતાં કોઈને કંઈ કહે નહીં, બોલે નહીં, બસ દેખાડી દેખ તું આમ છે। એટલે દર્પણ બહુ સારો મિત્ર છે। એટલે તુલસીદાસજી અયોધ્યા કાંડનો આરંભ મન દર્પણથી કર્યો છે। લંકામાં મુશ્કેલી જ આ હતી કે ત્યાં દર્પણ જ નથી, લંકામાં ક્યાંય અરીસાનો ઉલ્લેખ જ નથી મળતો, અમે તો ગોતી ગોતીને થાકી ગયા રામાયણ રામચરિત માનસમાં તો મેં ઢૂંઢ કર દેખાય, કંઈ દર્પણ કા દર્શન નહીં હોતું। સોનાની દિવાલો છે, સોનાના કિલ્લાઓ છે, સમૃદ્ધિની કોઈ સીમા નથી, પણ ક્યાંય અરીસા હોય એવું દેખાતું જ નથી। એ બિચારા દર્પણમાં જોઈ શક્યા જ નહીં, એટલે એને ખબર જ ન પડી કે અમે ક્યાં પહોંચ્યા છીએ, શું છીએ, પોતાનું દર્શન કરવામાં બિલકુલ નિષ્ફળ ગયા છે, દર્પણમાં જોયું જ નથી। બસ એ બીજા બડાએ કરે, એમાં વાહ વાહ રાવણ કરી લેતો હતો, બીજા બડાએ કરે, મંદોદરી ટીકા કરે તોય આ માણસ એમ કહે છે મને ખબર છે તું મારા વખાણ કરે, કે અરીસામાં જોયું જ નહીં, તકલીફ છે, કાચ જ નહોતા ત્યાં, સોનું ઘણું પણ દર્પણ નહીં। જીવનમાં દર્પણની જરૂર છે, નહીતર દશરથજીએ દરબારમાં બેસીને દર્પણમાં જોયું એ કંઈ સારું લાગે? દરબારમાં બેસીને અહીંયા અમે કથામાં બેઠા હોય ને પછી આમ કાચમાં જોયા કરીએ પાંચ પાંચ મિનિટ, તમે અમારા માટે શું વિચારો?
તુરંત તમારી ચર્ચાઓ શરૂ થઈ જાય કે લે કાચમાં જોયા કરે છે, નામ કર્યા કરે છે. તમારું કઈ નક્કી થોડું છે? આમ તો બહુ આપકો ઠીક છે દેખ રહ્યા હું. તમે એટલે સમાજ બધો એમ, તમે નહીં. આ તો જે મચ્છર પકડાઈ જાય એને થપાટ છે, મેં પહેલા કહ્યું. બાકી તો સબ કે સીધી વાત, તમે કરો તો અમે ટીકા કરવા માંડીએ, અમે ક્યાં કોણ બચે છે. તમે આમ આગળની લાઇનમાં બેઠા છો ને, તમે પાંચ પાંચ મિનિટ અરીસામાં જોયા કરો તો અમે કદાચ જાહેરમાં ન કહીએ તો ઉતારે બેઠા બેઠા વાતો કરીએ કે ફલાણા ભાઈ ખબર નહીં આવું કર્યા. આવું બધે ચાલતું જ હોય. તમે અમારી વાતો કરો છો એમ નહીં, અમે તમારી કરતા હોઈએ છીએ. આ બધું સબ બીમારી હે. અંતરની ભજન જ્યારે વધશે ત્યારે આ બધું નીકળી જશે. તો તમારી ટીકા થાય, તમે દર્પણમાં જોયા કરો તો અહીંયા બેઠા બેઠા અમે જોયા કરીએ, તમારી ટીકા થાય. છતાંય દશરથજીએ દર્પણમાં રાજસભામાં જોયું એનો અર્થ સંતોએ કર્યો છે. આંતર ખોજ કરી કે લોકો મારો વાહ જય જયકાર કરે છે, હવે મારે વિચારવું જોઈએ કે મારે શું કરવું જોઈએ. અને દર્પણમાં જો જોયું ત્યાં મુકુટ ત્રાસો થઈ ગયેલો, અને એ ત્રાસા મુકુટને રાજાએ સરખો કર્યો છે. રાજવીને થયું કે મારો મુકુટ ત્રાસો થઈ ગયો, લોકો આટલા બધા વખાણ કરે ને મેં તો મને ખબર નહીં, અને આ ત્રાસો મુકુટ ક્યાંક પડી જાય એના પહેલાં હું યોગ્ય વ્યક્તિને આપી દઉં. આમાંથી ત્યાગ અને વિરાગની ભાવના જાગી કે મુકુટ હવે રામને સોંપી દઉં. સહેજ નમ્યો ત્યાં ખ્યાલ આવ્યો. દર્પણમાં જોઈએ તો ખબર પડે ને કે હવે નમ્યું છે કેમ છે. અને બરાબર જ્યાં જોવા ગયા ત્યાં કાનની પાસે વાળ સફેદ થયા. એ સફેદ વાળ જોઈને મહારાજાને લાગ્યું છે કે હવે બુઢાપો મને ખાનગીમાં ઈશારો કરે છે કે હે રાજવી, હવે બધું સુપ્રત કરી દો. આ બે વસ્તુ, એક તો દર્પ મુકુટ ત્રાસો થયો એ, અને કાન પાસે વાળ સફેદ થયા. વાળ કાન પાસે સફેદ થયા એનું કારણ, કોઈને બહુ મહત્વની વાત કરવી હોય તો કાનમાં જ કહેવાય, બહુ જ મહત્વની વાત કહેવી હોય તો કાન પકડીને કહેવાય. લોકો નથી કહેતા અમે કાન પકડીને એને સમજાવ્યું, પણ એના માન. અથવા તો જાહેરમાં દશરથજી બેઠા છે, જાહેરમાં કોઈ વ્યક્તિને કંઈ કહેવું હોય તો એને કાનમાં કહેવાય, એકલાને કહેવાય. એને વ્યક્તિગત રીતે જાહેરમાં ઠપકો ન અપાય, વ્યવહાર ના પાડે. સામૂહિક બોલી જઈએ એક વાત જુદી છે, પણ વ્યક્તિગત ઠપકો ન અપાય જાહેરમાં. સજ્જન માણસ એ છે, વ્યક્તિગત જ્યારે કંઈ કહેવું હોય ત્યારે એને એકલાને કહે, જાહેરમાં ન કહેવાય. જાહેરમાં સામૂહિક કથામાં જે કંઈ ક્યારેક ક્યારેક તમને ચોટ આપવામાં આવે, તમને આઘાત આપવામાં આવે, એ સામૂહિક પ્રહાર છે, વ્યક્તિગત પ્રહાર નથી. વ્યક્તિગત કહેવું હોય તો તમને એકલાને બોલાવીને કહેવાય, સમૂહમાં વ્યક્તિને કહેવું એ વિવેકસભર નથી. તેથી કાન પકડવાનો અર્થ, દશરથજી દરબારમાં બેઠા છે, સફેદ વાળનું રૂપ લઈ વૃદ્ધાવસ્થા મહારાજાના કાનમાં. અને આપણે ત્યાં નિયમ છે, જ્યારે ગુરુ મંત્ર અપાતો ત્યારે કાનમાં અપાય, એટલે ઘણા લોકો ગુરુને કાન ગુરુ કહે છે. આ અમારા કાન ગુરુ છે અને આ અમારા સદગુરુ છે, આવા ભેદ ઉભા કરે. મહત્વની વાત કાનમાં કહેવાય છે. તેથી સફેદ વાળ બુઢાપા સફેદ વાળના રૂપમાં મહારાજાને પ્રેરણા આપે છે કે શાસન રામને સોંપી દો. આ શરીર એક આપણો ગુરુ છે એમ સંતોએ કહ્યું છે. દત્તાત્રેય 24 ગુરુ કર્યા છે. શ્રીમદ ભાગવતજીમાં જેનો વિસ્તાર કરવામાં આવ્યો છે, છેલ્લે એમણે પોતાના શરીરને ગુરુ બનાવ્યા છે. દત્ત ભગવાન ધરતીને ગુરુ બનાવ્યા છે. બહુ સરસ કથા છે. દત્તને કૂતરાને ગુરુ કર્યો છે. ખાંડણીમાં અનાજ ખાંડતી સાંભેલું લઈને એ સ્ત્રીને ગુરુ કર્યો છે. એના કંકણનો અવાજ થાય છે એને ગુરુ કર્યો છે. ભમરાને ગુરુ કર્યો છે. 24 ગુરુ કર્યા છે, એમાં છેલ્લે શરીરને ગુરુ કરે છે. આ શરીર આપણો ગુરુ છે, સાચી વાત છે. બીજા ગુરુને તો ગુરુ પૂનમે પૂજા થાય અને એ પણ પૂજા કરવા દે તો, બાકી આ ગુરુને તો રોજ આપણે પૂજા કરીએ. સવારમાં આ ગુરુને રોજ જગાડીએ, ચા પીવડાવીએ, પાછા આ ગુરુને નવડાવીએ, પછી એને ધોયેલા કપડાં પહેરાવીએ. આ ગુરુ બપોરે એમ કહે કે હવે મને ભોજન લાવ, એટલે અને આ ગુરુને આપણે ખવડાવીએ, વળી સાંજે પાછા એને સુવડાવીએ, સવારે જગાડીએ. આ ગુરુનું તો રોજ આપણે ધ્યાન રાખીએ. ખરેખર ગુરુ છે,
કબાટની અંદર તમારો કોટ કે શર્ટ રાખી દો તો 6 મહિના સુધી એમાં વાસ ના આવે, પણ એ જ કોટ અને શર્ટને આ ગુરુને પહેરાવો એટલે 1/2 કલાકમાં એમાં વાસ આવી જાય. આ ગુરુનો પ્રભાવ તો તમે જુઓ, હકીકત છે ને, તરત દુર્ગંધ આવે, એમાં વાસ શરૂ થઈ જાય. ફ્રીજમાં દૂધપાક રાખો તો કેટલો તાજો રહે, પણ આ ફ્રીજમાં દૂધપાક નાખો એટલે 1/2 કલાક પછી દુર્ગંધ થઈ જાય. શરીર ગુરુ છે, શરીર બહુ માર્ગદર્શન આપે છે. માણસ એમ કહે કે માણસ મોટો થાય કારણ કે ખોરાક લે છે એટલે મોટો થાય. નહીં, એવું નથી. માણસ ખોરાક લે, ભોજન કરે એટલે જ મોટો થાય. તો તું જિંદગી આખી એ ખોરાક લે છે, પછી એમ મોટો થયા જ કરવો જોઈએ. પણ માણસ અમુક ઉંમર સુધી જ એની ઊંચાઈ વધે, પછી ઊંચાઈ નથી વધતી. નહીંતર ખાતો તો રોજ હોય, પહેલાં કરતાં વધારે ખાય, છતાં એની ઊંચાઈ કેમ વધતી નથી? કેટલું આ ગુરુબોધ છે આમાં. નહીંતર ઊંચાઈ વધ્યા જ કરે તો. આપણે નાના હતા, પછી આવડ્યા, પછી આવડ્યા, પછી અમુક સમય થયા એટલે એક ઊંચાઈ આપણી પકડાઈ ગઈ, પછી આપણે વધીએ ને, નહીંતર ખાવાનું તો ચાલુ જ છે. ભોજનની સાથોસાથ આપણી ઊંચાઈ વધ્યા જ કરે, વધ્યા જ કરે, તો તમે વિચાર કરો શું થાય. એને બસમાં કેમ બેસાડવું? એને આમ સંકેલીને બેસાડાય, 3 વડો કરી. ટ્રેનમાં કેમ બેસાડવું? બહુ જ ગુરુબોધ આપે છે શરીર. શરીર એક શાસ્ત્ર છે, એનું નિરીક્ષણ કરતાં ઘણું સમજાયું છે. આપણે જન્મ્યા ત્યારે આપણને દાંત નહોતા, પછી કારણ કે ભગવાનને ખબર હતી કે આને જન્મતાની સાથે દાંત આપ્યો તો માનું શરીર કાપશે, અને એની જઠરાગ્નિ વિકસિત નથી થઈ, જે તે ખાવા માંડશે તો આ બીમાર પડી જશે અને બાળકનું મૃત્યુ થશે. એટલે જન્મની સાથે દાંત નથી આપતા, અને પરિણામે માના અંગમાં બાળકના પોષણની વ્યવસ્થા પ્રભુએ કરી, ત્યાં દૂધ નિર્માણ કર્યું. અમુક ઉંમર થઈ, 5-6 વર્ષ થોડી ઉંમર, એટલે દૂધિયા દાંત આવ્યા, પછી કોમળ ખોરાક માણસ ખાઈ શકે. વળી અમુક એ થઈ, ઉંમર થઈ એટલે એ નરમ દાંત કાઢી નાખે અને પછી કાયમી દાંત આપી દે. કેટલી સરસ વ્યવસ્થા છે આ શરીર, અને એ દાંત પછી 50 વર્ષ આસપાસ આપણે જઈએ ત્યાં સુધી રાખે, અને ભગવાનને એમ લાગે કે હવે આ ઘરડો થયો છે, આની જઠરાગ્નિ મંદ પડતી જાય છે, હવે આના દાંત રાખીશ તો આ ખાવાનું બંધ કરશે નહીં, ખાવાનું બંધ નહીં કરે તો પચાવી નહીં શકે, પચાવી નહીં શકે તો બીમાર પડશે, બીમાર પડશે તો આખા ઘરને હેરાન કર્યા કરશે. એટલે ભગવાન અમુક ઉંમર થાય એટલે પાછા દાંત પાડી નાખે, નહીંતર શું કામ પાડે છે ભગવાન? ભગવાનને કહે આપણા દાંતની જરૂર છે ત્યાં રાખે તો શું? ત્યાં આપણે નવી વ્યવસ્થા કરી, કંઈ પહોંચાય એવું થોડું છે માણસને? અભિલાષા કંઈ થોડી અટકે છે આપણે? આ દાંત ગયા તો બીજી વ્યવસ્થા કરી, નહીંતર પ્રભુની આખી નિયમ છે એનો કે આ રીતે. નહીંતર ઘણા માણસોના ચોકઠા આપણે જોતા હોય, છીંક ખાય એ ચોકઠા બહાર નીકળી જાય. નાના નાના છોકરા દાદા અને દાદીમાના ચોકઠા જ ગોતતા હોય ઘરમાં, આવી દેશે. ઠીક છે, અત્યારના કાળ પ્રમાણે એની પહેલી પણ નહીં કે સારું છે, પણ ટૂંકમાં મારે કહેવું છે કે શરીરનો જે ક્રમ છે એ ગુરુબોધ આપે છે. સફેદ વાળે મહારાજાને પ્રેરણા કરી કે રામને રાજ્ય આપી દો. ઈશ્વર સફેદ વાળ કરે છે પણ એટલું જ પ્રેરણાદાયી છે, નહીંતર કાળાને કાળા રાખે તો શું વાંધો? સફેદ શું કામ કરી નાખે ભગવાન? પછી આપણે કાળા કરવા માટે કેટલી મહેનત પડે, નહીંતર એમને કાળા રાખે તો શું વાંધો? પણ પછી સફેદ થયા પછી લોકો કાળા કરે તો કેટલી મહેનત, અને ગમે તેટલા કાળા કરો તો એ પાછા અંદરથી તો ઉગે, અને કોણ પૂગે? અંદરથી તો સફેદ જ નીકળે. પણ ઈશ્વર સફેદ વાળ એટલા માટે કરે છે કે જીવનને હવે ધોઈ ના, ઉજ્જવળ કરી ના, એવી રીતે એને ધોકાવ, એવી રીતે એને સ્વચ્છ કર, હવે કોઈ દાગ ન લાગે, ઉજ્જવળ કાર્ય માટે. આ સફેદ વાળ પણ કેટલી મોટી પ્રેરણા. અત્યારે તો ખોરાક અને આહાર વિહાર બદલ્યા એટલે માણસના કોઈ પણ ઘણા નાની ઉંમરમાં ઘણા માણસોને વાળ સફેદ થઈ જાય છે એવું પણ આપણે, એ કંઈ આહાર વિહાર અને અમુક શરીરશાસ્ત્રના પ્રમાણે અમુક તત્વો શરીરમાં ઘટતા હશે કંઈક, એને લીધે શરીરનું વિજ્ઞાન જે કહેતું હોય તે થતું હશે. પણ નહીંતર તો એક ઉંમર થાય એટલે વાળ સફેદ શરૂ થતા આ પ્રેરણા હતી.
જેમ યુદ્ધની સરહદે લડાઈ દેશની કોઈ સરહદે લડાઈમાં વિરામ થાય ત્યારે સફેદ વાળતો ફરકાવી દેવામાં આવે કે હવે શાંતિ, એમાં સફેદ વાળ યુદ્ધ વિરામની નિશાની છે કે હવે સંસારના સંઘર્ષો વિરામ લે છે, હવે હવે હરિભજન કરવાનું. થાળીમાં ભાત પીરસાઈ જાય પછી મોહન થાળ ન આવે, આપણે બધા જાણીએ ભાત આવી ગયા પછી હાથ ધોઈને ઊભું જ થવાનું હોય, એમ માથાની થાળી ઉપર સફેદ વાળનો ભાત પીરસાય પછી સંસારના ભોગ ન આવે પછી તો હાથ ધોઈને નિવૃત્તિ લઈ લેવાની હોય કે હવે પ્રભુને શરણે. અને દુનિયાનો એવો નિયમ છે કે જે વસ્તુ સમજીને આપવામાં ન આવે એને આંચકી લેવામાં આવે છે. જગતમાં જ્યાં જ્યાં ક્રાંતિ થઈ છે ત્યાં સમજીને ન આપવામાં આવ્યું ત્યારે ઝૂંટવી લેવામાં આવ્યું. એટલે સફેદ વાળ થાય એટલે માણસોએ સમજીને નિવૃત્તિ તરફ જવું બહુ કઠિન છે. તો કાળા વાળમાંથી સફેદ વાળ એ ઉજ્જવળ જીવન માટે જીવનને ધોવાનું એક આદેશ છે. નહીતર શું કામ કાળા કરે. ગોસ્વામીજીએ આખો પ્રસંગ મને તમને પ્રેરણા આપવા માટે લખ્યો છે. આઈએ ચોપાઈઓમાં પ્રવેશ કરો. એક સમય સબ સહિત સમાજા, એક સમય સબ રાજસભા રઘુ રાજ બિરાજા, રાજસભા રાજસભા રઘુ રાજ બિરાજા, સકલ સુકૃત મૂરતિ નર નાહુ, રામ સુજસ સુનિ અતિ ઉછાગુ, રામ સુજસ સુનિ અતિ ઉછાગુ, રામ સુજસ સુનિ અતિ ઉછાગુ, રાય સુભાય મુકુર કર લીન હા, રાય સુભાય મુકુર કર લીન હા, બદન વિલોપિ મુકુટ સમકીન હા, બદન વિલોપિ બદન વિલોપિ મુકુટ સમકીન હા, શ્રવણ સમીપ ભય શીત કેસા, શ્રવણ સમીપ ભય શીત કેસા, મન હું જરઠ પણ સૌપદેશ, મન હું જરઠ પણ સૌપદેશ, મન હું જરઠ પણ સૌપદેશ, એક સમય સબ સહિત સમાજ, રાજસભા રઘુ રાજ બિરાજા, રાજસભા રઘુ.
महाराज दशरथ जी ने मुकुट त्रासो थयो एमे ने प्रेरणा लीधी गादी राम ने आपी दऊं अने सफेद वाले एमने प्रेरणा आपी कि हवे राज्य राम ने सौंपी हूँ केवल भजन अने स्मरण में जीवन विताऊं। बस मारे ने तमारे पण ए समझवानुं कि अमुक समय थाय त्यारे निवृत्ति तरफ जवुं। आ दुनिया खो खो नी रमत छे, अहीं आपणे कोईने खो आपीए आपणने कोई खो करे अने आपणे ऊभा थई जईए तो एवुं नहीं मानवानुं कि जग्या खाली रहेशे, त्यां खो करनारो ज बेसी जाय छे અને એ બેસનારે પાછો અહંકાર નહીં કરવાનો કે હવે મને કોઈ ખો નહીં કરે, એને પાછો ત્રીજો ખો કરી જાય છે। આ જગત તો ચક્રની જેમ ફર્યા કરે છે, અહીં અમુક સમય થાય ત્યારે માણસે સમજીને નિવૃત્તિ લેવી, સંતાનો આંચકી લે એના પહેલાં સમજીને આપી દેવું, એમાં ડાપણ છે। આપણા સંતાનો આપણી પાસેથી બધું લઈ લે એના કરતાં વડીલોએ અમુક ઉંમર થાય છોકરાઓ લાયક બની જાય, ધંધો સંભાળે, ઘરમાં પુત્ર વધુ આવી ગઈ હોય ત્યારે શાંતિથી હરિભજન કરવું, પછી બધું છોડવું। એક વખત આ શરીર પણ છોડવું પડે છે તો પછી શું સમજણની વાત છે। હું તો હંમેશા કયા કરું કે ઘરમાં પુત્ર વધુ આવી જાય, ઘર બધું બરાબર ચાલતું હોય પછી માતા પિતાએ બહુ વ્યવહારમાં માથું નહીં મારવું, એક વખત જમવું બસ, જેથી બીમાર ન પડો। એક વખત ભોજન કરવું, ભલે દબાવીને કરવું, એક વખત ભોજન કરવું, ભગવાનના નામનો જપ ખૂબ કરવું, સુમિરન ખૂબ કરવું, દેવ દર્શન કરવા, યાત્રામાં જવું, સત્કર્મો કરવા, અને પતિ પત્નીએ શાંતિથી બીજી ટકટક કર્યા વગર હિંચ કે બેઠા બેઠા હિંચકવું, હિંચકો ન હોય તો કરાવી લેવું, અને એક કામ ખાસ કરવું, તમારી પુત્ર વધુ તમારી આજુબાજુમાંથી નીકળે ત્યારે એ સાંભળે અમે એના બાપુજીના વખાણ કરવા કે અમારો વેવાય એટલે ઓહો હો, પછી તો ભલે ને અંદરથી જે કહેવું એ કહેવું, પણ એ છોકરાની વહુ સાંભળે અમે એના માતા પિતાના વખાણ કરો એટલે તમારી રસોઈમાં ક્યારેય તકલીફ ન થાય, તમારી સેવામાં ક્યારેય તકલીફ ન થાય, અને જીવન ઠીક પૂરું થઈ જાય। આપણે મરીએ ને પછી છોકરાઓ આપણા ભેગા કરેલા પૈસા ઉપર, આપણા આપણે જોખમે ને આપણી જવાબદારીએ ને આપણા પૈસા ઉપર ભાગવત કથા બેસાડે અને આપણે વાંસના કટકામાં બેસીને સાંભળવું પડે, એના કરતાં તમે મરો એના પહેલાં ભાગવત કથા સાથે બેસાડીને મહારાજની સામે ગાદી નાખીને બેસવું, તો બોલ આપણી પાછળ છોકરાઓ આપણે આપણા આપણે પહેલે કરે છે ને, આપણે જોખમે પૈસા આપણા હોય બધું આપણે મૂકી ગયા હોય, છોકરાઓ પછી ભાગવત કરે આપણે મરીએ પછી, એના કરતાં આપણે મરીએ એના પહેલાં આપણે જ ભાગવત કરી નાખીએ, મહારાજ વાંચો હું બેઠો એમ કરી લેવું જોઈએ। અમુક ઉંમર થાય ને એટલે બધાને કાગળ લખી નાખો કે હવે હું મરી ગયો છું, આવી ટપાલ લખી નાખો, મિચ્છામી દુક્કડમ, બોલું ચાલ્યું માફ કરજો, હવે મને ક્યાંય પ્રસંગોમાં બોલાવવો નહીં, હવે બસ હું અંદરથી મૃત્યુ પામ્યો છું, હવે મારે ભજન કરવાનું છે, હવે મારે સ્મરણ કરવાનું છે। સંતાનો આંચકી લે એના પહેલાં આપી દેવું, દુનિયા થપાટ મારે એના પહેલાં જગતને થપાટ મારી દે એનું નામ ડાયો માણસ। આ જગત થપાટ મારે એટલે બદનામી ભોગવવી પડે એના પહેલાં થપાટ। અમારે સૌરાષ્ટ્રમાં કથા કહેવાય કે દરબારે મોટી ઉંમરે લગ્ન કર્યા, 60 વર્ષની ઉંમર, પૈસા ખૂબ અને ગર્ભંગ થયો માણસ, પછી એણે કોઈ 30 વર્ષની કન્યા સાથે લગ્ન કર્યા અને કન્યાનો બાપ પૈસામાં કંઈક સ્વાર્થમાં લેપાયો ને એમણે 60 વર્ષના પુરુષને 30 વર્ષની દીકરી આપી, એ પરણીને ઘરે આવ્યો, એ પુરુષના વ્યસન ને એ પુરુષના લક્ષણો ને એ 60 વર્ષના માણસનો સ્વભાવ ને આ બધું જોઈને પેલી 30 વર્ષની કન્યાને એમ લાગ્યું કે મારા પિતાએ પૈસાને લીધે મને પરણાવી, પણ આ માણસનો સ્વભાવ ને આના લક્ષણો ને આના વ્યસનો આની સાથે હું જિંદગી નહીં પૂરી કરી શકું। એક દિવસ પાડોશમાં, હજી 15 દિવસ થયા છે, પાડોશણની સાથે પેલી 30 વર્ષની સ્ત્રી વાત કરે છે કે આ પુરુષના ઘરમાં હું નહીં રહું, હું અઠવાડિયા 10 દિવસમાં જતી રહેવાની। આ વાત પેલો દરબાર સાંભળી ગયો, ઓ આ મને મને છોડીને જતી રહેશે,
एक दिवस चौरा ऊपर बधा दरबारों बैठा छे, सांजनो समय छे, एमां ई पेली 30 वर्षनी स्त्री जेने आ दरबार परिणो छे ई पाणी भरी निकळी। ગામડામાં તો લાજ કાઢવાનો રિવાજ, એટલે લાજ ઘૂંઘટ કાઢેલો ને પાણી ભરી, આ માણસ તો ઓળખે છે કે આ મારી પત્ની છે, પણ લાજ કાઢીને આવતી એ સ્ત્રીને જોઈને દરબારે બધા વડીલોની વચ્ચે એમ કહી દીધું કે આ દીકરી કોણ આવે છે, એને કોણ લાજ ન કાઢે, આ દીકરી કોણ છે, આમ દીકરી કહી દીધી પોતાની પત્ની। કોઈકે કીધું કે દરબાર શ્રી, એ તો તમારા પત્ની, તમે એને દીકરી કીધી, ખલાસ હવે દીકરી કહી દીધી, હવે એને મારે સંબંધ પૂરો થઈ, સમજી ગયો તો અઠવાડિયા પછી મને મૂકીને જતી રહે, એના કરતાં હું થપાટ ન મારી દઉં તો ગામમાં વટે રહી જાય અને પ્રતિષ્ઠાની પ્રતિષ્ઠાન, કામનું કામ, નહીતર તો છોડીને જતી રહેવાની, એટલે હોશિયારી કરીને દીકરી કહી અને રવાના કરી। આમ જગત તમને થપાટ મારે એના પહેલા દુનિયાને થપાટ મારી, દુનિયા થપાટ મારે, કોઈ આપણું કહ્યું સાંભળે નહીં, પછી કહી હવે મારે હરિદ્વાર જાઉં, અરે હવે નથી ઘણા કહેતા, હવે મને કોઈ કાશ્ય લઈ જાઓ, નારી મુઈ ઘર સંપત્તિ નાશ, અને પછી મુંડ મુંડાય સંન્યાસીને બહુ લીધા તુલસીદાસજી, નારી મુઈ ઘર સંપત્તિ નાશી, અને પછી મુંડ મુંડાઈ ભય સંન્યાસી, મારો કહેવાનો અર્થ સુપ્રત કરવાની અમુક સમય થાય એટલે માણસે આપી દેવું જોઈએ, જીવન ક્યારે પૂરું થશે। શંકરદાન ઈશ્વરદાનજીએ પોતાના હરિરસમાં લખ્યું, આયુષ્ય જલ તન અંજલિ, ટપકત સાસો શ્વાસ, હરિ ભજન બિન જાત હે તારો અવસર ઈશ્વરદાસ। આયુષ્ય એ પાણી છે અને આ શરીર એ હથેળી છે, હથેળીમાં રાખેલું પાણી ક્યાં સુધી ટકે એ ધીરે ધીરે ટપકી જાય છે, જલ્દી ખાલી થઈ જાય, ગમે તેટલી આંગળીઓ દબાવીએ તો એ ક્યાં સુધી ટકે, એમ આયુષ્ય પાણી છે અને શરીર અંજળી છે, એમાંથી શ્વાસે શ્વાસે આયુષ્યનું પાણી ટપકી રહ્યું છે। આયુષ્ય જલ તન અંજલી, ટપકત શ્વાસો શ્વાસ, હરિ ભજન બિન જાત હે તેરો અવસર ઈશ્વરદાસ। અવસર જતો રહે છે એના પહેલા માણસે, એટલા માટે એક બાર પુનઃ गुरु नानक कहते हैं, तेरी बीती जाए उमरिया, तेरी बीती जाए उमरिया, तेरी बीती जाए उमरिया, तेरी बीती जाए उमरिया। केटला दर्द थी गुरु नानके लोको ने संबोधन कर, हरि नाम बिना, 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 सुमिरन कर ले मेरे मना, सुमिरन कर ले कर ले मेरे मना, सुमिरन कर ले मना, तेरी बीती जाए उमरिया, तेरी बीती जाए उमरिया, तेरी जाए उमरिया।
कर ले मेरे मना सुरन कर ले मेरे मना सुमिरन कर ले मेरे मना मेरे मना मेरे मना सर हाथ थी तारो जुटवाई जाए छे। नाजिर का शेर है। अनमोल अवसर हाथ थी तारो जुटवाई जाए छे। तो पतंगा दौड़ जे जल्दी के हवे शम्मा बुझाई जाए छे। पतंगा तू दौड़ जे जल्दी के शम्मा बुझाई जाए छे। तो अमुक समय था एटले माणसे निवृत्ति तरफ जवू जोईए ए बतावा माटे आपणने गोस्वामी जी आ प्रसंग द्वारा एक दृष्टि आपे। महाराजा दशरथ जी प्रेरणा लईने एक दिवस वशिष्ठ जी ने पासे गया छे। गुरुदेव ने आगळ बधी वात करी के राम दरेक ने प्रिय छे, अमारा दुश्मन अमारा मित्रों उदासीनों बधाने राम प्रिय छे, अने महाराज मारो मुकुट त्रासो थयो छे, मारा वाळ सफेद थया छे, हवे आप कहो तो गादी राम ने सुप्रत करी दो। वशिष्ठ महाराज बहु सरस जवाब आप्यो के महाराज तमे खूब सुंदर निर्णय करो, आपनो निर्णय सुंदर छे एम कहीने निर्णय ने वधावता वशिष्ठ जी बहु सरस बोले। सुनु नृप जासु बिमुख पछतागे सुनु नृप जासु बिमुख पछतागे जासु भजन बिनु जरनी न जाई जासु भजन बिनु जरनी न जाई भयउ तुम्हार तनय सोई स्वामी भयउ तुम्हार तनय सोई स्वामी राम पुनीत प्रेम अनुगामी राम पुनीत प्रेम अनुगामी भैव कुमार तनय सोई स्वामी जेना विमुख रहेवाथी पछतावू पड़े जेना भजन वगैरह जलनो नाश नहीं थतो ये राम तमारे घरे पुत्र बनी आया छे माटे जल्दी करो महाराज राम ने शासन सुप्रत करी दो विलंब न करो। बेगी विलंबन करी अनुरूप जल्दी करे महाराज। दशरथ जी कहू बाप जी कोई समय नक्की का आ समय गादी आपवानी बोले ये समय नी जरूर नथी जे समय राम गादी ऊपर बैसे ये समय ज मुहूर्त छे आ मुहूर्त मा बैसे एम नहीं बैसे ये ज मुहूर्त मुहूर्त नथी आती। अने एक अर्थ मा जोईए तो ज्यारे बधु आपवानुं होय एमा पछी मुहूर्त शुं जोवानुं आपी देवानुं पछी मुहूर्त शुं जोवानुं
मुहूर्त जोई ने जे त्याग करे ये मुहूर्त जोया वगर संग्रह करी ले। बुद्ध भगवान बार वगे रात में गृह त्याग कर मुहूर्त जोड़ू हे के ये तो एक क्रांति, वो शोला खुद भड़कता है उसे भड़काया नहीं जाता, वो तो अपने आप उठता है। तो महाराज दशरथ जी ने कहू के जे समय राम गादी ऊपर बैसे सुदिन सुमंगल तब ही जब राम होई जुबराज, जे समय राम गादी ऊपर बैसे एज मुहूर्त एज शुभ घड़ी एज सुंदर समय महाराज दशरथ जी राजी थे राज में आया छे, दरबार भरी लोगों ने मत लीधो छे, सर्वानुमते नक्की थयो आवती काले राम ने गादी आपी देवा। अबे आवती काल नी जे मुद्दत नाखी एमने राम राज्य ने 14 वर्ष पाछू धकेली दीधो, काल करवानी जरूर नहोती, काल नु शू खबर कोने खबर काल। धर्मराजाए पहला भिक्षुक ने कीधु काल दान लई जजो, त्यारे तमे महाभारत नी कथा सांभळी हशे, विजय थाय त्यारे जे घंट वगाड़ा तो शंख वगाड़ा तो ये भीमसेने शंख वगाड़े, महाविजय वक्ते ये शंख वगाड़ा तो। धर्मराजाए भिक्षुक ने कहू ब्राह्मण ने काले लई जजो, अन तुरंत भीमसेने ये शंख वगाड़ो। धर्मराज चौंकी गया, कहू के आज कई बहु मोटो विजय थयो छे के आते शंख वगाड़ो? बोले हाँ, केम के तमे काल ऊपर विजय करी नाख्यो। बोले केम के तमे पहला ब्राह्मण ने काले आपवानुं कीधुं एटले तमने नक्की तो थई गयुं ने काल सुधी तमे छो, आम मर्म कर्यो छे भीमसेने। त्यारे धर्मराजाए कान पकड्या छे ते मने शीखवी दीधुं, मारी भूल थई, कालनू नक्की न कराय, आपूज छे तो पछी काल शू काम, देना ही है तो। पण महाराजा ने काल बधी तैयारी करवा माटे जे कालनी मुद्दत करी ए खूब ज मुश्किली में मूकी। वृक्षों रोपावा लाग्या, तोरणों बंधावा लाग्या, चौको पुरावा लाग्या छे, बधी तैयारीओ थवा लागी। अहीं महाराज वशिष्ठ जी ने विनंती करी, वशिष्ठ जी महाराजा भगवान राम जी ना महले समाचार आपवा माटे गया छे कि तमारे आटलू करवानू, कारण के आवती काले तमने राज्य मळे छे। वशिष्ठ जी नु आगमन जोई भगवान वंदन करी कहे, महाराज मारा भाग्य खुल्या छे कि आपनु आगमन मारे त्यां थयुं। रामायण कार कहे सदन स्वामी आगमनु, मंगल मूल मंगल दवनु, मंगल मूल मंगल दवनु, प्रभु ताता जी प्रभु किन हो सने हूँ, प्रभु ताता जी प्रभु किन हो सने हूँ, भयु पुनीत आज यहू गेहूँ, भयु पुनीत आज यहू गेहूँ, सेवक सदन स्वामी आगमनु, राम जी वशिष्ठ जी ने पूजा करता कहू, बाप जी आपे प्रभुता छोड़ी ने स्नेह करयो छे, मोटा नाना ऊपर जे करे एने स्नेह अने वात्सल्य कहवाय, नानो मोटा ना तरफ करे एने भक्ति कहवाय। इन शब्दों को आप ध्यान से हृदयस्थ करो। अपना माता पिता, अपना गुरु, अपनो शिक्षक, अपना वडीलो, अपना तरफ जे लागणी वहावे उसको स्नेह कहता, वात्सल्य कहते स्नेह।
अपने अपना गुरु तरफ माता पिता तरफ जो कहीं भाव वहावी उसको भक्ति कहते हैं। मातृभक्ति, पितृभक्ति, राष्ट्रभक्ति, गुरु भक्ति, जो अपने से बड़ों के साथ की जाती है। मोटा अपना साथ करे ने स्नेह कहवाए, पर जे प्रेम करे ये बिल्कुल समान भूमिका ऊपर थाए। वहां न कोई बड़ा है न कोई छोटा है, प्रेम सख्य के साथ हुआ करता है। तुलसीदास जी वर्णन करे छे, नंद बाबा ने यशोदा जी कृष्ण ने स्नेह करे छे। भगवान श्री कृष्ण नंद बाबा यशोदा जी अथवा तो जे जे मोटाओ छे एना थी एनी भक्ति करे, उसके प्रति भक्ति। पर राधा ने कृष्ण एक दूसरों को प्रेम कर रहे, इतना अंतर है। प्रेम समान सख्य अने समान व्यसन ऊपर थाय प्रेम ने व्याख्या छे। बड़े अद्भुत सूत्र दिए हैं आप जानता हशो। प्रेम अने भक्ति ना सूत्रों आदेश में बे महान पुरुषों आप्या, एक तो नारद जी ए भक्ति सूत्र आप्या अने बीजा ऋषि शांडिल्य एने भक्ति सूत्र आप्या। बन्ने ना भक्ति सूत्र बहु अद्भुत छे। उने तमे जेने प्रेम भक्ति अने स्नेह कहीए छीए एनी जे चोखवटो करी छे सूत्रों में बड़ा अलौकिक। भक्ति सूत्र बहु सरस। शांडिल्य पण एटलुं ज अद्भुत लख्युं छे। नारद जीए तो अद्भुत कह्युं छे, प्रेम किसको कहते हैं। आज तो लोको जे प्रेम नी वात करे छे ने बधो वहम छे। प्रेम तो सख्य निर्माण करता है। प्रेम तो बलिदान ने कुर्बानी नो धर्म छे। ज्यां भोग भोगवानो न होय ज्यां भोग आपवानो होय, ज्यां मांगवानो न होय ज्यां समर्पण होय, उसी को नाम प्रेम है। तो प्रेम समान के साथ होता है। भगवान ने ज्यां ज्यां सख्य कर्युं छे त्यां प्रेम करे छे। विभीषण ने मित्र बनावशे एटले हनुमान जी कहे छे, सुनहु विभीषण प्रभु करीति, करहि सदा सेवक पर प्रीति, करहि सदा सेवक पर प्रीति, करगि सदा सेवक पर प्रीति, तो वशिष्ठ जी ने राम जी कहू, प्रभुता तजी प्रभु किन्ह स्नेहु, आपे स्नेह करो छे मारा ऊपर, आज मारु घर पावन थयु छे, आपे मने आज्ञा आपवानी होय तो मने त्यां बोलावो जोईए महाराज, मने एम लागे छे कई सारू थवानु छे। आ सिद्धांत पण गणाय, कोई संत पुरुष वगर आमंत्रणे तमारे घरे आवे तो बहु सारी निशानी गणाय। एवुं ए साची वात छे। कोई साधु पुरुष ने लागणी थाय ने ए सामेथी तमारे त्यां आवीने एम कहे कि मारे भिक्षा लेवी छे तमारे त्यां, तो समझो ए साधु पुरुष नथी, भगवानी कृपा विग्रह धारण करीने आवे छे। बलात तमे लई जाओ ए नहीं, मैं आगळ पण चर्चा करी, पराणे लई जाओ ए नहीं, एनी मेळाय आवे तो ए नियम छे। तमारे घरे कोई सत्कर्म थतुं होय अने कोई महापुरुष आवे तो समझो ए महापुरुष नथी, ए तमारा सत्कर्मनुं जीवंत फळ आव्युं। बलिराजाना यज्ञमां वामन भगवाननुं आगमन थयुं त्यारे बलिने थयुं छे, आ बाळक जे ब्रह्मचारी मारा यज्ञ मंडपमां आव्यो छे ए ब्राह्मण ए ब्रह्मचारी नथी लागता, मने एम लागे छे मारा आटला मोटा यज्ञनुं साक्षात फळ आवी रह्युं छे। कोई साधु पुरुष आवे तो बहु सारी वस्तु, संत जो आवी जाए तो बहु मोटुं काम थाय, पण संत त्यारे ज आवे ज्यारे भगवान बहु कृपा करे। विनय पत्रिका में प्रसिद्ध सूत्र छे, जब द्रवत दीन दयालु राघव साधु संगति पाईए, जारे भगवान खूब दया करे खूब कृपा करे त्यारे कोई संतनो भेटो करावे छे। अने एक वार संतनो भेटो थाय तो फिर क्या कहना, बात बन जाएगी।
हूँ रामायण में कया करूँ कि भगवान पास कोई दिवस कहीं मांगव नहीं पर मांग्या वगर न रहवाय तो एटलू मांगू कि अमने कोई संतना दर्शन करा, अमने कोई संतनी मुलाकात करा, अने संत दर्शन संत मुलाकात थी जेना संग में शांति मळे, जीवन प्रसन्नता थी भराय, सोसायटी क्लबो समाज मारान तमारा व्यवहारों सुख अने साधनों अत्यार सुधी मने तमने ना आपी शक्यू होय एक कोई महापुरुषना संग में मळे तो समझो संत पुरुष छे। कारण वगर तमने रड़ता शिखावी दे उसी को नाम संत। कारण सर तो बधा रड़े छे दुनिया पण केवल प्रभु के लिए रोना सिखा दे, ठाकुर की याद में नेत्र भराए तो समझना संत संगनु परिणाम छे। एटला माटे संत संगनो बहुज महिमा ग्रंथों ए बतायो छे। मंगलम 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 मंगल ही मंगल दशे दिशा में मंगल थी जाए जो संत प्राप्ति कर। मंगलम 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 द्रवत दीन दयालु राघव साधु संगत पाइए, बिनु हरि कृपा मिले ही नहीं संता। संत मड़ी जाए तो वगर आमंत्रणे कृपा करी नहीं तो बिगड़ी बन जाए। गोस्वामी जी कहे थे वशिष्ठ जी ने कहू बापजी आप खूब स्नेह करो। वशिष्ठ जीए कहू तमारे आजे बदा संयमो निभाववाना छे कारण के आवती काले तमने अयोध्या नु राज्य मळशे। आना उपरथी एम साबित थाय के आपणा देशमां एवो नियम हतो कि कोई ने सत्ता सौंपवामां आवे तो आगली रात्रिए
એને ધર્મગુરુ સંયમ નિયમ શીખવી દેતો કે તમારે હવે આમ રહેવાનું. આ નિયમ હતો, સત્તા સ્વીકારનારે સંયમી રહેવાનું, એ ગુરુઓ દ્વારા એને શીખવાનું. આજે આ સૂત્ર આખા દુનિયામાં, કોઈ આપણા દેશમાં એવી વાત, જગત આખામાં સત્તા મળે છે પછી સંયમથી લોકો ભ્રષ્ટ થાય છે, સંયમ ટકતો નથી. આજે આપણે સાંભળીએ તો ધ્રુજી જઈએ છીએ કે કહેવાતા મોટા માણસો, સત્તા ઉપર બેઠેલા માણસો કેટલા વ્યસની હોય છે, ન ખાવાનું ખાતા હોય છે. કદાચ ખાતા હોય પીતા હોય ને તોય સત્તા ઉપર ગયા પછી સંયમ થઈ છોડી દેવો જોઈએ. આજે તો ઉલટાના બગડે છે, હકીકત છે. ગાય કપાતી કેમ બંધ થવા દે? કારણ કે ગાયના વાછરડાનું જ માંસ નાસ્તામાં જોતું હોય. આવા માણસો આપણા દેશમાં સત્તા ઉપર છે કે જેને સવારના નાસ્તામાં ગાયના વાછરડાનું કોમળ માંસનો નાસ્તો જેને જોઈએ, એ કેમ ગાય માટે વિચારે બિચારા? નહીતર જે દેશમાં ભગવાન શ્રી કૃષ્ણ સેવા વગર કપડાં પહેરી, પગમાં પદત્રાણ ન પહેરે અને ગાયોની સેવા કરે, એ દેશમાં સંસ્કૃતિ ખાતર પણ ગાયનો વધ ન થવો જોઈએ. આર્થિક રીતે ગાય પોસાતી નથી, આવી બધી વાત સાચી છે. આર્થિક રીતે ગાય પોસાય નહીં, ગાયો પાળે છે એ બધાને ખબર હશે. આર્થિક રીતે મુશ્કેલી જરૂર થાય પણ તો આર્થિક રીતે ગાય પોસાતી નથી એમ કહેનારા તો કાલ ભરોસો શું કે હવે અમારી માતાએ અત્યાર સુધી અમને દૂધ પીવડાવ્યું, હવે અમારી માતાના પયસ્થાનમાં દૂધ નથી રહ્યું તો હવે એને કંઈ ઘરમાં રાખવાની જરૂર નથી. શું ભરોસો આર્થિક? આ દુનિયામાં બધું અર્થથી જ ગણવાનું. ક્યાંક તો ભાવના અને પ્રેમનો વિચાર કરો. બધું અર્થ પ્રધાન થઈ ગયું. માણસ જ્યાં જુઓ ત્યાં અર્થના જ આંકડા આવે છે. અર્થ અનર્થ જ કરે છે. એટલા માટે થોડું ભાવથી વિચારો. દેશના વૃક્ષો ન કપાવા જોઈએ, દેશની ગાયો ન કપાવી જોઈએ, દેશના તળાવો અને સરોવરો ઓછા ન થવા જોઈએ, દેશની ભૂમિ ન ખોદાવી જોઈએ. આ બધી રક્ષા, ભૂરક્ષા, ગોરક્ષા, જળરક્ષા, વૃક્ષ રક્ષા, આ બધું થવું જોઈએ. ગામડે ગામડે વડીલો બધા ભેગા થઈ અને ગામની ગાયો અમે ક્યાંય નહીં જવા દઈએ, ભલે દૂધ ના આપે, અમે ગામમાંથી ભેગું કરીને ગામની ગાયો બચાવી દઈશું, તો ગાયોનો પ્રશ્ન કપાવવાનો ઓછો થઈ. ગામડે ગામડે નાના રૂપમાં આવું થઈ શકે. અથવા તો સગવડવાળા માણસો પાંચ પાંચ ગાયોનું જતન થતું હોય ત્યાં પોતે યોગદાન કરે કે અમારા તરફથી પાંચ ગાયને ખોરાક આપવામાં આવશે. આવું કરવું જોઈએ. ગાય કેટલી પવિત્ર ગણાય છે આપણા દેશમાં. ગાયનું છાણ, ગાયનું ગૌમૂત્ર, આ બધું બહુ પવિત્ર ગણ્યું છે. અને આના બધા વૈજ્ઞાનિક, તમે તો જાણતા હશો કે ગાયના છાણના લીપેલા મકાન ઉપર બમ જાજી અસર નથી કરી શકતો. આપને શું એ રિપોર્ટ પડાવો. બોમ યુદ્ધના મેદાનમાં વપરાતું એ આણ્વિક શસ્ત્ર, એ સિમેન્ટના મકાનમાં તમે રહો તો ભૂકા બોલાવી દે, પણ ગાયના છાણથી લીપેલા મકાનમાં તમે રહો તો એના ઉપર એટલો અસર નથી કરી શકતો. અને તેથી ગાયનું છાણ અમેરિકા આયાત કરે છે. યા તો ગાય જ છે, ત્યાં તો વિદેશોમાં ગાયનું દૂધ છે. આ ભેંસો તો ખબર નહીં ક્યાંથી આવે આપણા ભાગમાં. ડોબા જ આવ્યા બધા આપણા ભાગમાં. અમારા સૌરાષ્ટ્રમાં ભેંસને ડોબું કે, અહીંયા ખબર નહીં પણ તમે સાંભ, ડોબું કે કેવો અભદ્ર શબ્દ છે ડોબું. અને ઘોડાને જે વછેરું આવે એને શું કહે પહેલાં? એનું બીજું નામ હોય મને નથી ખબર, પણ વછેરું કહે ને પછી ઘોડું થાય. ગાયને વાછરડું આવે તો એને પહેલાં વાછરડું કહેવાય ને પછી એ બળદ થાય, પછી એના જુદા જુદા નામ. પણ ભેંસને જે આવે એ પહેલેથી પાડો આવે, એ જન્મે ત્યારે પાડો, મોટો થાય ત્યારે પાડો, અને ગુજરી જાય ત્યારે એમાં કાંઈ ફેર જ પડે. ભેંસ પણ પ્રાણી છે, ભગવાનનો બનાવેલો જીવ છે, એની સાથે કોઈ. વિદેશોમાં ભેંસ છે પણ
જંગલી ભેંસો છે. જેમ આપણે વાઘને સિંહને જોવા જઈએ એમ આફ્રિકાના જંગલોમાં જંગલી ભેંસો જોવા જવું હોય ટોળાને ટોળા મારી નાખે માણસને, ગાડી ઊભી ન રખાય, આવી જંગલી ભેંસો છે. બાકી તો દૂધ ગાયનું જ મળે છે ત્યાં, ઘી ગાયનું, અને એ ગોબરનો બહુ ઉપયોગ થાય. આટલા આટલા સંશોધનો અમેરિકાએ કર્યા, અને મારી પાસે પ્રમાણ છે એટલે બોલું છું, જો કહે રહા હું, મેં જિમ્મેદારી સે બોલ રહા હું. કાલ તમે ક્યારે પડકારો એ શું ખબર, બહુ ધ્યાન રાખીને બોલવું પડે, કારણ કે તમે બહુ હોશિયાર છો. અનાજનો સંગ્રહ કરવા માટે જે જે વ્યવસ્થાઓ વિદેશોમાં જે અનાજના ઘરો બનાવવામાં આવ્યા છે એ પૂરતા સફળ નથી થયા, જેટલા ગાયના છાણથી બનાવેલી આપણી ગામડાની કોઠીઓ સફળ. તેથી તમે જાણ્યું હશે કે જેમ સૌરાષ્ટ્રના આભલાઓ, ચંદ્રવાન, ચાકડાઓ ને એ બધું જેમ પ્રદેશ જાય છે, એમ કોઠીઓ ગામડાઓમાંથી પ્રદેશમાં આયાત થઈ રહી છે. જે માટીની અને ગાયના છાણથી જે કોઠીઓ અનાજ ભરવા માટે આપણા ગામડામાં રાખવામાં આવતી એને ત્યાં લોકો સ્વીકારે છે. તો ગાય એટલા માટે આપણે ત્યાં અતિ મહત્વનું પ્રાણી ગણાયું હતું, પણ આજે ગામડે ગામડે એનું પોષણ થાય તો કેટલું સારું. પણ સત્તા ઉપર આવ્યા પછી હું ને તમે સંયમ ચૂકી જઈએ છીએ, બગડે છે. ખરેખર આપણે સાંભળીએ ને તો દયા આવે એવા બધાના વર્તન હોય છે. જે તે પીવું ને જે તે ખાવું એ તો જાણે સાવ સામાન્ય થઈ ગયું, અને પાછા દલીલો એવી કરે ભગવાને બધું બનાવ્યું છે તો પછી ખાવામાં શું, ભગવાને તો પાણાય બનાવ્યા તું ખા. ભગવાને બધું બનાવ્યું એટલે ખાવામાં શું, આવી દલીલો નહીં. આહાર શુદ્ધ રાખો, ન પીવાનું પીવો નહીં, વ્યસનો થોડાક ઓછા કરી નાખો. રામાયણ સાંભળ્યા પછી વ્યસનો છોડી દો. આજે માણસો કેટલા વ્યસનોમાં પકડાયા છે, ભયંકર વ્યસનો. ગામડાઓ આનાથી બચ્યા નથી, અને જ્યાં જોઈએ ત્યાં બસ વ્યસનો. રામાયણ સાંભળ્યા પછી હૃદયમાં વાત ઉતરે તો વ્યસનો છોડી દો. જે તે પીવાય નહીં, જે તે ખવાય નહીં, બરબાદ થઈ જાય છે માણસો વ્યસનો. પાંચ માળા કરવી, રામાયણ અને ગીતાનો સ્વાધ્યાય કરવો એવું વ્યસન કરો, એક કલાક પ્રભુનું કામ કરવું આવું વ્યસન કરો, વ્યસનો છોડી દો. આજે તો વ્યસનો બહુ વધી ગયા. માટે સૌરાષ્ટ્રમાં કહેવાય ને કે એક જણો હોકો પીતો હતો, તો હોકો રસોડામાં આમ ફળિયામાં આંગણામાં હુકો, અને ત્યાંની નળી હતી એ ખૂબ લાંબી 15 ફૂટ. હુકો તો તમે જોયો હશે, એ લાંબી આટલી મોટી નળી લઈને રસોડામાં બેઠો બેઠો પીવે, અને હુકો આંગણામાં. એક જણો એને મળવા આવ્યો એટલે કીધું, ભાઈ નળી આટલી બધી લાંબી કેમ, કે વ્યસનથી જેટલા દૂર એટલા સારા, લે તને હનુમાનજી સુખી રાખે. અર્થો કેવા કરે ભાઈ, વ્યસનથી જેટલા દૂર એટલા સારા, વ્યસનો છોડો. બીડીઓ પીતા જ હોય ઘણાને, તો બીડી પીપી આંગળીઓ પીળી થઈ ગઈ. મેં જોઈ છે આ બે આંગળીઓ પીળી થઈ ગઈ, આટલી ખેંચતા હોય દોરા સુધી, અને દોરા સુધી પહોંચ્યા પછી ઘણા તો બાવળની શૂળ લઈને ભરાવે, અને શૂળ પકડીને શરૂ કરે, જરાય બાકી ન મૂકે. નાકમાંથી ધુવાડા, આ નાક તમને ધુવાડા કાઢવા માટે આપ્યું? વ્યસનો મેરે ભાઈ બહેન, વ્યસનો ઓછા કરી દેજો. તિલાંજલિ આપી દો રામાયણની કથા સાંભળતા સાંભળતા, વ્યસનો મૂકી દો. તમારું કુટુંબ કેટલું રાજી થશે એનો તો વિચાર કરો. તમારા બાળકો, તમારું કુટુંબ કેટલા ખુશ થઈ જશે. મૂકી દો, થઈ જાઓ મર્દ. આજથી નક્કી કરો કે વ્યસન બંધ. ચા પીવો તો વાંધો નહીં, કારણ કે એ હું પીવું છું એટલે એમાં મારું કાંઈ બહુ ચાલે એવું નથી. હું હંમેશા ચોખવટ કરી દઉં છું, એમાં હું ક્યારેય કહેતો નથી.
તમારાથી છૂટી જાય તો સારી વસ્તુ છે, ચા પણ એ કંઈ પીવા જેવું મને ઘણા કહે છે, ચા છોડી દેવી છે, પણ હવે કાંઈક તો રાખવું. એટલે ચા માટે હું ક્યારેય નથી કહેતો. હું ઘણી વખત એમ વિચાર કર્યા કરું મારો કે આપણે ચા પીતા હોઈએ એટલે આપણે ચાને વ્યસન નથી ગણતા ને, આપણે એમ કહીએ કે ચા તો પીવી જોઈએ, આમ આપણે મનમાં સમાધાન કરી લીધું ને કે ચા કંઈ વ્યસન ન કહેવાય. એટલે મને એમ વિચાર આવ્યા કરે કે આ શરાબ પીતા હશે એ લોકો આમ જ સમાધાન કરી લેતા હશે ને, કે શરાબ તો આપણું જોઈને મને એ વિચાર આવ્યા કરે છે કે આ લોકો આમ સમાધાન જ લઈ લેતા હશે ને, જેમ ચાને આપણે વ્યસન નથી માનતા કે ભાઈ એ તો મહેમાન ગતિમાં આવતા કંઈક તો બીજું શું માણસને કરવું એમ જેમ માનીએ છીએ આપણે, તો એ લોકો એમ શરાબ ન માનતા. ટૂંકમાં ચા પણ સારી વસ્તુ નથી, પણ મેં નહીં ઉસ પર કહી શકુંગા ક્યોંકિ મેં પી રહા હું, એટલે જે આપણે ન કરતા હોઈએ એના ઉપર બોલવાનો આ દેશમાં અધિકાર જ નથી. જે કરી શકાતું હોય એ જ બોલાય, જે આપણાથી ન થતું હોય એના ઉપર બોલવું એ આપણી જાતને છેતરવા જેવું છે, આપણી જાતને દગો દેવા જેવું છે, અને આખા સમાજને છેતરવાની એક પ્રક્રિયા છે. એટલા માટે વ્યસનથી દૂર રહેવું પડશે. ભગવાન જે કંઈ પ્રભુ પ્રેરણા કરે એ પ્રમાણે વ્યસનો ઓછા કરે. હું તો અમારા સાધુ મહાત્માઓને કયા કરું છું પગે લાગી, જોકે હવે તો બહુ ફેર પડી ગયો છે, અમારી સાથે જે હોય છે તો બધા બહુ, નહીતર સાધુ મહારાજો પણ બધાને વ્યસની કરી દે છે, ગાંજો ન પીતા હોય એને પીવડાવવા માંડે. લગાવ બચ્ચા લગાવ, લડકા હો તું લડકી થોડી હો, લગાવ દો દમ લગાવ મેરે લાલ લે, આમ કરી કરી ટાળી દીધા બધા. નહીં સાધુ સંતો ગાંજો કદાચ પીવે તો એને તો ભજન કરવું હોય, એને તો આઠે પોર મસ્તીમાં ધ્યાન કરવું હોય, પછી જે કરતા હોય, પણ હવે એ તો પી કારણ કે વિરક્ત છે, ત્યાગી છે, એને એને બાળકો નથી, એને કંઈ વ્યવહારો નથી, એને કંઈ ક્યાંય કમાવા, એને તો ભજન કરવા. આ મૂળ ગાંજો ને આ બધું શું કામ હતું, ભજન કરવાની મસ્તી રહેતી હતી, પણ લોકોએ એને ખોટા અર્થમાં સાધુ સંતોનું જોઈ જોઈને બધાએ શરૂ કરી દીધું. સાધુ સંતોએ તો કોઈ વ્યસ્ત નહીં થાય તો એને કહેવું જોઈએ કે ભાઈ અમે ગાંજો પીએ છીએ, અમારી તો મસ્તી છે, તું ક્યાં આમાં ચડ્યો, ના પાડ્યું. પણ ના પાડો લાવે કોણ, એ તો બે જણા તૈયાર કરે તો પેલા લઈ આવે ને પડી કુ બાપુ લગાવો લ્યો, હા ને પછી પાછા સૂત્રો બોલે, જિસને નહીં પી ગાંજે કી કલી વો લડકે સે લડકી ભલી, આવા તો મંત્રો કાઢે પાછા. સાધુ મહાત્માઓ કદાચ આવું કંઈ કરતા હોય તો એ એનો પોતાનો વિષય છે, એમને ભજન કરવું હોય અથવા તો એની મસ્તી છે, જે હોય તે આપણે એમાં નહીં જવાનું, સંસારીઓએ વ્યસની નહીં થવાનું. બસ ઘણા લોકો કહે શંકર ભગવાન ભાંગ પીતા હતા, શંકર પીતા હતા એને ભજન કરવું છે, તું શંકર પીતા હતા. ઘણા શિવરાત્રિએ શંકર ભગવાન માટે તો સાખી છે, અમારે અમે પહેલી વાર શિવરાત્રિમાં ગયા, અમે મારી સાથે એક મહાત્મા હતા, બે પાંચ સાત વર્ષ થઈ ગયા, પછી મુંબઈના વેપારી આવેલા, પછી કંઈ બહુ ગીર્દી નહીં, અમે જંગલમાં થોડા 8-15 જણા હતા નહીં, મુંબઈના વેપારી, એને ખબર નહીં કે આ પીવાય નહીં. અમે તો શિવરાત્રિ હોય એટલે લોકો પ્રસાદ લે તો ચરણામૃત લઈ લીધું ચમચી દ્વારા, કેટલું પેલા વેપારીઓ બિચારાએ આવું ક્યારેય પીધું નહીં, ને એ ત્રણ જણા આવેલા ને બહુ સુખી કુટુંબના આ અમારી સામે, અને પી ગયા ને પછી જે એને એને અમે જોયા છે, બાપુ રોકેટ નીકળ્યું, લે પેલા ક્યાં રોકેટ છે આમાં, તું પડ્યો રહે ને, આવી તો અમારી સાથે વાત કરે, રોકેટ નીકળ્યું, ત્યાં બીજો કહે એરોપ્લેન નીકળ્યું, ત્યાં ત્રીજો કહે મુરારી બાપુ શું કથા કરે, મારી કથા સાંભળો, તે કથા કરવા બેસી ગયું અમારી રૂબરૂ, હા મોરારી બાપુ વળી શું કથા હું કરું, એમ કરીને ગોઠવાનો, એને એને શરૂ કરી રઘુકુલ રે ચોપાઈ શરૂ કરી, બે દિવસ
અમને પૂજામાં સાંભળી જાય તો દાંત આવે એવું એને નાટક કર્યું. આવા જે એને નખરા કર્યા. ગંગ ભંગ દો બહેન હૈ રહેતી શિવ કે સંગ, તરણ તારની ગંગ હૈ ઓર ભજન કરન કુ ભંગ. યોગી માણસો, ત્યાગી માણસો, વિરક્ત માણસોને એ પચે, બાકી સંસારીઓએ એ માર્ગે જવાય. ટૂંકમાં કહેવું છે એટલું વ્યસનો ઓછા થાય સારી વસ્તુ છે. તમારા ઘરના બાળકો, તમારું કુટુંબ કેટલું રાજી થશે. રામાયણ સાંભળતા હોય એને મારી પ્રાર્થના છે, તમારા જીવનમાં વ્યસનો હોય તો ઓછા કરી નાખજો, છોડી દેજો. આવો યજ્ઞ તમારા ગામમાં ઉજવાયો છે, આનું કંઈક પરિણામ આવે એવું કંઈક કરજો. ટૂંકમાં કહેવું છે કે કહેવાતા મોટા માણસો કેટલા વ્યસની દેખાય છે. અવક્ષ ભક્ષણ, ન પીવાનું પીવું. હું તો આમ પરદેશમાં દર વર્ષે થોડું ઘણું જવાનું થાય છે ને, એટલે આ બધા અમને ત્યાં માહિતી મળે કે અહીંથી જનારા કહેવાતા મોટા માણસો, સત્તામાં રહેલા માણસો વિદેશોમાં મોટે ભાગે ભોજન સમારંભોમાં અને પાર્ટીઓમાં આ જ કામ કરે. હિન્દુસ્તાની આ દેશનું સત્તાનું પદ સ્વીકારવું હોય તો સાધુ જેવું જીવન જીવવું જોઈએ, એને સત્તા ઉપર આવવું જોઈએ, તપસ્વી જીવન જીવવું જોઈએ. આ દેશમાં દુનિયા ભલે દરિયામાં પડે, બાકી આ દેશ તો ઋષિઓનો દેશ છે, ગંગાનો દેશ છે, હિમાલયનો દેશ. અહીંયા તો તપસ્વી માણસો જોઈએ. અને પછી આહાર વિહાર શુદ્ધ ન હોય એટલે પછી કંઈ કોઈ નિર્ણયમાં સરખું ન હોય બધું. એટલા માટે ઋષિ આ દેશનો કોઈને સત્તા મળતી હતી ત્યારે આગળથી અને સંયમ નિયમની વાત કહેતો હતો કે તમે સંયમ પાળો. રામજીને કહ્યું ભૂમિ શયન કરો, ફલાહાર કરો, આટલા જપ કરો. આમ કહીને વશિષ્ઠજી ગયા. રામજીએ વિચાર્યું કે એક રાત ભૂમિ શયન કરવાથી રામ રાજ્ય નહીં આવે, હવે તો 14 વર્ષ ભૂમિ શયન કરવું જોઈએ. એક રાત ફલાહાર કરવાથી રામરાજ્ય નહીં આવે, 14 વર્ષ ફલાહાર કરું. એક રાત વલકલ સંયમ પાળવાથી રામરાજ્ય નહીં આવે, 14 વર્ષનો વિચાર કરું. વશિષ્ઠજી વિદાય થયા છે. રામજીને રાજ્ય મળવાની વાત રામને કહેવામાં આવી. રામજીને દુઃખ થયું છે કે રાજ્ય મને મળે એ બરાબર નથી. એક તો હું મોટો અને પાછો મોટાને જ ગાદી મળે તો હું મોટો વધારે થઈ જઈશ, રાજ્ય તો મારાથી નાનો ભરત એને પ્રાપ્ત થયું. મારા નિર્મળ વંશમાં આ એક અઘટિત કામ થાય છે કે ભાઈ રહી જાય અને મને ગાદી મળે. કેટલો મંગલ વિચાર છે વિશ્વ માટે, મારા કરતા જે નાનો હોય એને વધારે મળે. આ રામરાજ્યનું સૂત્ર છે. સૂર્યનારાયણનો આ વંશ છે. સૂર્યના વંશમાં અમે જન્મ્યા છીએ. મહાત્માઓએ અર્થો કર્યા છે બડા સુંદર, કે સૂર્યનારાયણ બંગલામાં જેટલા નથી જતા એટલા ઝૂંપડામાં પહેલા જાય. હકીકત છે ને, બંગલામાં સૂરજ એટલો નથી જતો કારણ કે ત્યાં તો બારી બારણા બધું પેક હોય, પણ ઝૂંપડામાં સૂર્ય પહેલો જાય છે. તો સૂર્ય વંશમાં મોટાને વધારે મળે એના કરતા નાનાને વધારે મળવું જોઈએ, આ પરંપરા નિભવી છે. અને આ સમાજમાં જ્યારે નાનાને વધારે મળવા માંડશે ત્યારે રામરાજ્યના પગરણ મંડાશે. કક્ષા પ્રમાણે કોઈને મળે એની ના નથી, પણ ઘણી વખત જોઈએ ને તો આપણને અંતરમાં બહુ દુઃખ થાય, ઘણી અસમાનતા લાગે. ખાળિયા ખોદે, રાહત કામમાં મજૂરી કરે, તાપમાં આમ સળગી જાય રાહત કામમાં મજૂરો, એને મળે અને પેલો છાંયે બેઠો બેઠો હાજરી પૂરે અને ગોટાળા કરે એને એને વધારે મળે. ભલે એને વધારે મળે એ ભણેલો હશે, પણ કમસે કમ અસમાનતા થોડી ઘટવી તો જોઈએ. હા, તમે કલ્પના, આ સમાજમાં શાંતિ કેમ આવે? આમનમ ચાલે તો બળવો થાય. જે માણસ 8-8 કલાક તાપમાં શેકાઈ જાય, બાળકોને બાવળની ડાળ ઉપર બાંધી દીધા હોય છોકરાઓને હિંચકામાં,
અને મા બાપ રાહત કામની મજૂરી કરતા હોય એને એને આટલું મળે એને પહેલાં કાંઈ ન કરે, ખાલી એને ગોટાળા જ કરવાના, ખોટી હાજરી પૂરવાની નથી, આ બધું બહાર પડતું જોવું એવું ન, થોડુંક થોડુંક ગેપ ઓછો થવો જોઈએ. ભલે કોઈ ભણેલો છે એની કક્ષા એને એને વધારે મળે એને ના, પણ આને કેટલી મજૂરી કેટલો શ્રમ તમે કલ્પના તો કરો એના પ્રમાણમાં એને એને કંઈ પહેલાંનું થોડું ઓછું કરીને આને આપવું જોઈએ. મોટરના ટાયરમાં જે હવા છે ને એ ગરીબોના શ્વાસ છે, એ ક્યારે ફાટશે કહેવાય ને, એવું છે. ટૂંકમાં મારે કહેવું છે કે નાનાને વધારે મળે બિમલ વંશ યહ અનુચિત એકુ બંધુ વિહાય બળે અભિષેક. ભગવાનને ભરતજીની યાદ આવી છે, આમ પ્રભુ ચિંતિત બન્યા છે. આ બાજુ આખા ગામમાં જય જયકાર થાય. કાલી લગન ભરે કેતી કબારા પૂજહી વિધિ અભિલાષ હમારા, કાલી લગન ભલે એક બારા પૂજહી વિધિ અભિલાષ હમારા, કાલી લગન ભલે એક બારા પૂજહી વિધિ અભિલાષ હમારા, કાલી લગન સકલ કહી કબ હોઈ કાલી વિઘન મનાવગી દેવ પુચાલી, સકલ કહી કબ હોઈ કાલી વિઘન મનાવગી દેવ પુચાલી, સકલ કહી કબ ઘન મનાવી દેવ પુચાલી, સકલ કહી ઘન મનાવી દેવ પુચાલી, કાલી લગન ભલ કેતેક બારા પૂજહી વિધિ અભિલાષ હમારા, કાલી લગન ભલ કેતેક ટાઈમ થતા શું વાર લાગશે. માનસકાર કહે વિધાતા સવારે અમારી ઉમ્મીદ પૂરી કરશે, કાલ ક્યારે થાય કાલ ક્યારે થાય, લોકો મનોરથમાં ડૂબ્યા છે. કાલી લગન ભલ કેતેક બારા, કાલી લગન ભલ કેતેક બારા, કાલી લગન ભલ
તો કાલ થતા શું વાર લાગશે એમાં લોકો ડૂબ્યા છે. કાલ ક્યારે થાય, કાલ ક્યારે થાય, રામજીની સવારી નીકળશે, રાજ તિલક થશે, આ ભાવમાં લોકો ડૂબ્યા છે. પણ દેવતાઓ વિઘ્ન નાખવાની તૈયારી કરે છે. દેવતાઓ ચિંતામાં પડ્યા છે કે કાલ જો થશે તો અમારી સમસ્યાનો કોઈ દિવસ ઉકેલ નહીં આવે. અહીં અયોધ્યાવાસીઓ ઉત્સવ મનાવે અને દેવતાઓ નિરાશ થઈ ઉદાસ થઈને બેઠા છે. રામ ગાદી ઉપર ન બેસવા જોઈએ, કોઈ પણ હિસાબે વનમાં જવા જોઈએ, આના માટે દેવતાઓ યોજના બનાવે. સરસ્વતીની સ્તુતિ કરી સરસ્વતી દેવતાઓની મંડળીમાં પ્રગટ થયા. સરસ્વતીને દેવતાઓએ કહ્યું કે અમારી વિપત્તિ જોઈને તમે એટલું કરો, રામ ગાદી ઉપર બેસે એને બદલે વનવાસી થાય, દેવતાઓનું કાર્ય તમે કરી આપો. કારણ કે ભગવાન વિસ્મય અને હર્ષ રહિત છે, એને કોઈ લાભ અને અલાભનો કોઈ અસર થતી નથી. તમે આ કામ કરશો તો જગતમાં કવિઓ તમારી પહેલી ચાહ કરશે, તમારી પ્રાર્થના પરોપકારનું કામ છે. સરસ્વતીને કોઈ પણ હિસાબે અયોધ્યાનો આનંદ વાળી દેવા માટેની સૂચના આપવામાં આવી. સરસ્વતીએ શરૂઆતમાં ના પાડી. દેવતાઓ તમે આટલે ઊંચે રહો છો પણ આવા નીચા વિચારો કરો છો. તમારે સમજવું જોઈએ ઊંચાઈ ઉપર રહેનારા ઊંચા વિચારો કરવા. ઊંચે નિવાસ નીચ કર તૂતિ, ઊંચે નિવાસ નીચ કર તૂતિ, દેખી ન સકહુ પરાઈ વિભૂતિ, ઊંચે નિવાસ નીચ કર તૂતિ, દેખી ન સકહુ પરાઈ વિભૂતિ, ઊંચે નિવાસ નીચ કર તૂતિ, દેખી ન સકહુ પરાઈ વિભૂતિ, ઊંચે નિવાસ. ઊંચે નિવાસ નીચ કર આગિલ કાજ વિચારી બહોરી, કરહે ચાહ કુશલ કવિ મોરી, આગિલ કાજ વિચારી બહોરી, કરહે કુશલ કવિ મોરી, આગિલ કાજ વિચારી બહોરી, ચાહ કુશલ કવિ મોરી, આગે હરિહિ ચાહ દેખી ન સકહી પરાઈ વિભૂતિ, ઊંચે નિવાસ નીચ કર તૂતિ, ઊંચે નિવાસ નીચ કર તૂતિ, ઊંચે નિવાસ નીચ કર. આટલી ઊંચાઈએ રહે દેવતાઓ અને નીચા વિચાર કરે છે. પણ સરસ્વતીએ વિચાર્યું, આગળનો વિચાર કરીને, કે કવિઓ મારી વો કરશે કંઈક રામજીની ઈચ્છા. બધા કારણોને લઈને સરસ્વતી દેવતાઓનું કામ કરવા માટે અયોધ્યાના નભમંડળમાં આવે છે. વિચાર કરે કોની બુદ્ધિ પલટી નાખું જેથી કરીને રામ રાજ્ય થતું અટકે અને વનમાં જતા રહે. આમ વિચાર કરી મંથરા નામની દાસીની બુદ્ધિમાં ફેરફાર કરે છે. મંથરાની બુદ્ધિની ભૂમિકા ફરી એટલે એને આખું દર્શન વિપરીત લાગ્યું.
अयोध्या में तो ज्या जुए त्या जय जयकार थतो हतो ने मां मंथराए पूछू के आ बधु शू छे। मंथरा ने समाचार मळ्या के राम ने राज तिलक थाय छे सांभळी मंथरा ना हृदय में दाह थयो छे। मंथरा कई कई ना भवन में जई अन पोतानी योजना यानी आखू षड्यंत्र उभू करे छे ताकि अयोध्या में तो ज्या जुए त्या लोको आनंद में डूब्या छे। गली गली में राम राज्य ना बिगुल वागे छे जय जयकार थई रह्यो छे। बदाज राम राज्य माटे तलसी रहा। श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय श्री राम जय राम जय जय राम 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 गाइए सब गाइए बोलो श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम श्री राम जय श्री राम जय राम जय जय राम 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 हम श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम
श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय Thank you.
Jai Ram, Jai Ram, Jai Ram.
પુરીમાં જય જયકાર થઈ રહ્યો હતો. મંથરા આખી બાજીને પલટવા માટે તૈયાર થઈ છે. સરસ્વતીએ એની બુદ્ધિ ગુમાવી છે અને આ મંદમતી મંથરા કૈકેયીના ભવનમાં જાય છે. કૈકેયીમાંના માનસને એ ફેરવે છે અને પરિણામે રામ વનવાસની આખી ઘટના સર્જાય છે. એ કથા संक्षेप में हम 3:30 बजे कहेंगे. अभी इतना ही भाव और श्रद्धा के साथ बोलिए. बोलिए रामचंद्र भगवान श्री बाल कृष्ण राम की सदगुरु देव. ओ नमः पार्वती पतये.